এই সচিদানন্দ, ওকে 182 মধ্যে ফলো করো, যেই সচিদানন্দ পুরি নাইনটি বলাও যো। नमो वितरागाय, नमो वितरागाय, नमो अरिहंताणं, नमो अरिहंताणं, नमो सिद्धाणं, नमो सिद्धाणं, नमो आय रियाणं, नमो आय रियाणं, नमो वज्जायाणं, नमो वज्जायाणं, नमो लोए सवसाहुणं, नमो लोए सवसाहुणं, ऐसो पंचन मुकारो, ऐसो पंचन मुकारो, सवभावपणासनो, सवभावपणासनो, मंगलानं च सवे सिं, मंगलानं च सवे सिं, परमं हवै मंगलम्, परमं हवै मंगलम्, ओम नमो भगवते वासुदेवाय, ओम नमो भगवते वासुदेवाय, ओम नमः शिवाय, ओम नमः शिवाय, जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद। दिव्य अभिनव मनमा बोले त्रिमंत्र मुझे दी आवाज आउट नहीं थी। हाँ कई नहीं, पची हम धीमे धीमे पची मनमा मनमा बोल चुके थे ना। जय सच्चिदानंद सत्संगी सर्वात गुजरा आप पति करिए जय भरत भाई श्री गौड़ा शेर ने विभूति बनाए जय। ओके विभूति बहन फॉलो कर से जय सच्चिदानंद, जय सच्चिदानंद, पुलिनानंद जी जय सच्चिदानंद, जय सच्चिदानंद, दीपक आनंद जी जय सच्चिदानंद, सर्वे महात्मा जय सच्चिदानंद, जय सच्चिदानंद। जय सच्चिदानंद, जय सच्चिदानंद। सर्व काल माए अनुपमा मोक्ष मूर्तिमान, सर्व काल माए अनुपमा मोक्ष मूर्तिमान, धीम संसारी नो वेश अने पाछू मोक्ष दान, संसारी नो वेश अने पाछो मोक्ष दान, कोट धोती जोड़े वीतराग मोक्ष दृश्यमान, कोट धोती जोड़े वीतराग मोक्ष दृश्यमान, आ तो आश्चर्यो निहार माड़ उभी थई जान, आ तो आश्चर्यो निहार माड़ा उभी थई जान, फरे पुद्गलो न गुण किंतु आही तो वरदान, फरे पुद्गलो न गुण किंतु आही तो वरदान, मात्र अवस्था मन्ना शक्ति योगे शुक्ल ध्यान, मात्र अवस्था मायना शक्ति योगे शुक्ल ध्यान, क्षमा दया शांति द्वंद्व गुणों पुद्गलो न जान, क्षमा दया शांति द्वंद्व गुणों पुद्गलो न जान, छता एक धारा वर्ती जीव्य पूर्ण ज्ञान ज्ञान, छता एक धारा वर्ती जीव्य पूर्ण ज्ञान ज्ञान, जीवता होय त्यारे कोई न नथी थया गुण गान, जीवता होय त्यारे कोई न नथी थया गुण गान, मूर्ति सजीवन पूजाय तेने परमाश्चर्यमान, मूर्ति
भक्ति सजीवन पूजाय तेने परमाश्चर्यमान नती इतिहासो जीवता हो यत्यारे गुण गान नती इतिहासो जीवता हो यत्यारे गुण गान मर्या पछी मूर्ति छबि यो न जीव्या बहुमान मर्या पछी मूर्ति छबी न जीव्या बहुमान दिवा गया ते पछी ते घड़ी मूर्ति विश्व जान दिवा गया ते पछी ते घड़ी मूर्ति विश्व जान आ तो 14 लोक अपवादी अक्रमिक ज्ञान आत 14 लोक अपवादी अक्रमिक ज्ञान वादी प्रतिवादी नेत्री काड़े मान्यते प्रमाण वादी प्रतिवादी नेत्री काड़े मान्यते प्रमाण धर्म मर्म कर्म परम अर्थ क्रांति विद्यमान धर्म मर्म कर्म परम अर्थ क्रांति विद्यमान नकल थई न शके सहज तानी असल ते लिबास नकल थई न सके सहज तानी असल ते लिबास दशा अटपटी ते पूर्ण तानी शोध जो इतिहास दसायट पटी ते पूर्ण तानी सोध जो इतिहास धर्म वीरा धकने छेटा राखे दादानो प्रताप धर्म वीरा धकने छेटा राखे दादानो प्रताप पूर्ण अपराधक तो दाजी मरे जोई नेरुआब पूर्ण अपराधक तो दाजी मरे जोई नेरुआब लोक समझे नहीं ते थी बदु गुप्त जा क्यों जान लोक समझे नहीं ते थी बदु गुप्त राख्यो जान अण समझ थी जो वीरा दे तो ये था ये मोटी हान अण समझ थी जो वीरा दे तो ये था ये मोटी हान तीनी सर्व क्रिया शब्द शब्द रोग नु निदान तीनी सर्व क्रिया शब्द शब्द रोग नु निदान भग्नता नो मर्ड थता मिले साची ओळखाण अग्नता नो मर्ड थता मिले साची ओळखाण तरवा भव सागर थी प्रथम वार आवियो आवाहन तरवा भव सागर थी प्रथम वार आवियो आवाहन तेमा बेसी गया तेने मड़ी जाय केवड़ ज्ञान तेमा बेसी गया तेने मड़ी जाय केवड़ ज्ञान अविरोधाभासी पूर्ण शुद्ध व्यक्त ज्ञान ज्ञान अविरोधाभासी पूर्ण शुद्ध व्यक्त ज्ञान ज्ञान सर्व काल माटे मोक्ष गामी पूर्ण आत्मज्ञान सर्व काल माटे मोक्ष गामी पूर्ण आत्मज्ञान फक्त सर्वग्न आपी शके सिद्धू मोक्ष दान फक्त सर्वग्न आपी शके सिद्धू मोक्ष दान सर्व क्षेत्र मा अजोड़ छे आदादा भगवान सर्व क्षेत्र माया जोड़ छे या दादा भगवान विश्व कल्याणार्थे प्रगट थया ज्ञानी वर्तमान विश्व कल्याणार्थे प्रगट थया ज्ञानी वर्तमान निश्चय एक फेर वंद ताज मोक्ष वर्धमान निश्चय एक फेर वंद ताज मोक्ष वर्धमान सर्व काल माए अनुपमा मोक्ष मूर्तिमान सर्व काल माए अनुपमा मोक्ष मूर्तिमान तेम संसारी नो वेश अने पाछु मोक्ष दान तेम संसारी नो वेश अने पाछु मोक्ष दान धीम संसारी नो वेश
અને પાછું મોક્ષદાન તેમાં સંસારી નો વેશ અને પાછું મોક્ષદાન અને પાછું મોક્ષદાન અને પાછું મોક્ષદાન જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ લીલાનંદજી તમારે પ્રકાશ પાડો તો પાડી શકો છો દાદા ભગવાન વિશે જ છે આખું આમાં તો બધું ઘણું બધું સેલ્ફ એક્સપ્લેનેટરી ટાઈપ છે અને બસ દાદાના ગુણલા છે બધા કે કોઈ કાળે આવું બનતું નથી એવું સંસારી વેગ છે મોક્ષદાતા પુરુષ પ્રગટ થયા છે કોટ ટોપી ધોતીમાં આશ્ચર્યોની હરમાળ છે કોઈ પીતા હતા કોઈ લોકો સ્વીકાર કરતા હતા અને ઘણા બધા આશ્ચર્ય એમ કે અનક્વોલિફાઈડ માણસોને આત્મજ્ઞાન મળવું અભણ હોય બધું હોય જે માગો તે મળે વ્યવહારની જાત જાતની મુશ્કેલીઓ દૂર કરી આપતા મોક્ષ અને આત્મા તો આપતા જ હતા પણ એમ આશ્ચર્યોની હારમાં માત્ર અવસ્થા અનાસ્થા યોગ ફેર પૂતગોલોના ગુણો કિંતુ અહીં તો વરદાન એટલે જાત જાતના પૂતગોલો અલગ અલગ ડેવલપમેન્ટ વાળા પૂતગોલો કોઈ ભણેલું અભણ સ્ત્રી પુરુષ વૃદ્ધ નાનો ગામડાનો શહેર બધાને પણ બધાને શુક્લ ધ્યાન પ્રાપ્ત થયું હતું વરદાન હતી ક્ષમા દયા શાંતિ દ્વંદ ગુણો પૂતગલના જાણ આ છે બધા પૂતગલના ગુણ છતાં એક ધારા વર્તી જીવ્યા પૂર્ણ જ્ઞાન જ્ઞાન પોતે અપૂર્ણ જ્ઞાન જ્ઞાન થી શું કેવા માંગે કયો તમે હાલો પૂર્ણ જ્ઞાન જ્ઞાન એટલે વ્યવહાર નિશ્ચય ની બે ધારા એમની એક સાથે જ વહેતી હતી એમ વ્યવહાર ધારા બે સાથે સાથે કન્ટિન્યુ સાયમલ્ટેનિયસ જીવતા હોય ત્યારે કોઈના નથી થયા ગુણગાન મૂર્તિ સજીવન પૂજાય તેને પરમાશ્ચર્યમાં સજીવન હા જયારે વ્યક્તિ હાજર હોય ત્યારે એમનું એની કિંમત સમજાતી નથી નથી એ પૂજાયા પણ એક આશ્ચર્ય હતું કે એમની હાજરીમાં ભગવાન તરીકે તો પૂજાયા હતા અને પછી લખે છે આગળ એમની આરતી પણ એમને દાદા ભગવાન હતા ત્યારે જ એમની આરતી લખાઈ અને એમની આરતી ઉતરાઈ આવું જલ ક્યારે થાય નહીં હા આવું ક્યાંય થાય હા થાય નહીં જયારે હયાતીમાં થાય હોય બહુ આશ્ચર્ય જ કહેવાય આમ તો કારણ કે આરતી ને બધું પાછળથી જ થાય ઘણા વર્ષો થાય પછી રચાય ને ગવાય ગુણગાન જે હોય નહીં હા રાઈટ રાઈટ બસ ચાલો જીવતા હો હવે થોડું સ્ક્રોલ થાય છે કે દીપક આનંદ જતા અક્ષય પાસે કમાન છે સ્ક્રોલ કરવાનું દીપક આનંદજી નથી ઇતિહાસમાં જીવતા હોય ત્યારે ગુણગાન મર્યા પછી મૂર્તિ છબીઓ જીવ્યા બહુમાન બરાબર છે ગયા પછી જેની મૂર્તિઓ બને અને છબીઓ બધા ફોટા લગાવે દીવા ગયા પછી મૂર્તિ ગળાય પછી એની મૂર્તિ બનાવીને પછી લોકો એને યાદ કરે પૂજે આનો અપવાદ છે 14 લોકનો નાથ અક્રમ વિજ્ઞાન કે એમની હાજરીમાં તમે કીધેલી રીતે આરતી ગવાઈ ઉતારાય રચાઈ ગવાય અને ઉતારાય અને વાદી પ્રતિવાદી બધા લોકો માન્ય કરે એવું દાદા ભગવાન આપો જ્ઞાન હતું ધર્મ નો મર્મ કર્મ પરમ અર્થે ક્રાંતિ વિદ્યામાં બહુ મોટી ક્રાંતિ એકચ્યુઅલી વાદી અને પ્રતિવાદી એક્સેપ્ટ કરે ને એ બહુ મોટી સિદ્ધાંત છે એ ખાલી એક તીર્થંકર માં બને અને આ દાદા જ્ઞાની માં બન્યું વાદી પ્રતિ એક્સેપ્ટ ના કરે પણ એને લાગે કે મને ઓલું છે પણ ઓલું વિરોધ ના થાય નકલ થઈ ના શકે સહજતાની અસલ તે લિબાસ દશા અટપટી તે પૂર્ણતાની શોધે જો ઇતિહાસ એટલે એમની જે સહજતા હતી એમની જે સાદગી હતી ને સહજતા હતી એની કોઈ નકલ કરી શકે નહીં જ્ઞાનની નકલ કરી શકે બોલવાનું નકલ કરી શકે પણ સહજતાની નકલ કેવી રીતના કરવી એ ડિસ્ચાર્જ અહંકાર જાય બુદ્ધિ ખલાસ થાય ત્યારે આખું પ્રકૃતિ સહજ થાય
અને જ્ઞાન એ બે વસ્તુ જાય અહંકાર અને બુદ્ધિ ત્યારે જ આત્મા અનાવરણ થાય અને અનાવરણ થયેલે આત્માની આખી આ નિશાની કે સહજતા જેની નકલ ના કરી શકે. લોકો ગીતા ઉપરથી કે બીજા કોઈ શાસ્ત્રો ઉપરથી ભગવાનની વાતોનું નકલ કરી શકે પણ સહજતાનું નકલ ના થઈ શકે. પ્રતાપ એવો હતો, એક તો એની સહજતાનું ગુણ છે અને બીજા બે પંક્તિમાં પ્રતાપનું ગુણ છે કે એટલું બધું શીલ હતું, એટલું બધું પ્રતાપ હતું કે કોઈ વિરાજના કરનારો આવે એને તો ભૂલથી બંધ થાય અને જાણી જો ને કઈ ઠોકટાક કરવા આવે અપરાધ તો દાજીને મરી જાય, એટલે કરી જ ના શકે. એ પ્રતાપનો ગુણ આપણને જે તીર્થંકરનામાં જોવા મળે, આપણે જ્ઞાનીમાં જોવા મળે. જરા લોક સમજે નહીં તેથી બધું ગુપ્ત રાખ્યું, જાણ અણ સમજણ તો વિરાધે તો થઈ મોટી. દાદા ઘણી બધી વસ્તુ જાણતા હતા પણ અમુક વસ્તુ ગુપ્ત રાખી ને તકે વિરાધના કરી દેશે. પોતે જ આવતી 24મા તીર્થંકર છે ને બીજા ઘણી બધી વાતો પોતા માટે અને બીજા માટે બી જાણતા હતા પણ લોકો પછી પ્રૂફ માંગે સાચું શું, એટલે વિરાધના ના કરી માટે ગુપ્ત રાખ્યું. એની સર્વ ક્રિયા શબ્દે શબ્દે રોગો રોગનું નિદાન અજ્ઞાનતાનો મોડો થતા મિલે સાચું ઓળખ. આપણી અંદરનું અજ્ઞાનતા બધી કાઢી નાખે, એમનો એક એક શબ્દ આપણી અંદર શું રોગ છે એનું નિદાન કરે, આપણો રોગ કાઢે અને પછી બધું થાય સારું થઈ જાય. કરવા બહુ સાગરથી પ્રથમ વાર આવ્યું આ વાહ, તેમાં બેસી ગયા તેને મળી જાય કેવળ જ્ઞાન. પહેલી વાર આવું વાહન આવ્યું સંસારમાં રહેવા છતાં મોક્ષે જવાય કઈ પણ વસ્તુનો ત્યાગ, એવું સરસ વાણમાં બેસી જાવ તો એનું કેવળ જ્ઞાન ખુલ્લું થાય એવું છે. વિરોધાભાસી પૂર્ણ શુદ્ધ વ્યક્ત જ્ઞાન જ્ઞાન સર્વકાળે માટે મોક્ષગામી પૂર્ણ આત્મજ્ઞાન. અવિરોધીભાસ એકે શબ્દમાં ક્યાંય વિરોધાભાસ તો 10 વર્ષ પહેલા બોલેલો હોય પછી બોલેલો હોય ક્યાંય વિરોધ ના હોય, શુદ્ધ જ્ઞાન વ્યવહાર અને નિશ્ચયનું તમે કીધું જ્ઞાન જ્ઞાન એવી રીતે લઈ શકે એમ છે. અને સર્વકાળ માટે મોક્ષગામી પૂર્ણ આત્મજ્ઞાન, ફક્ત સર્વજ્ઞ આપી શકે સીધું મોક્ષદાન, સર્વ ક્ષેત્રોમાં અજોડ આદાતા ભગવાન. સર્વજ્ઞ પુરુષ હતા, અજોડ પુરુષ હતા અને બસ વખાણ છે બધા વિશ્વ કલ્યાણ તે પ્રગટ થતા જ્ઞાની વર્તમાન વર્તમાન જ્ઞાની જગતનું કલ્યાણ. દાદા કે આ હળહળતા કળિયુગમાં બળતરા વાળા 5મા આરામાં બી લોકોનું કલ્યાણ થવાનું હશે તે એમની ભાવના પૂરી થઈ, રસ્તે ચાલતા માણસને મોક્ષે લઈ જાઓ. ઇતિહાસમાં કોઈ જીવતો હોય ત્યારે એમના ગુણગાન થયા નથી એટલે આવી ગયું, બધા તો આવી ગયું. ચાલો તો ફર્સ્ટ પેજ આવી ગયું. ઓકે ચાલો, મને તો આટલું સૂજે છે, બીજું કઈ એડ કરવું હોય તો કરો. આમ તો દાદાના વખાણ જ છે બધા. નિશ્ચય એક ફેરો વંદતા જ મોક્ષ વર્તમાન. નિશ્ચયથી વંદન કરો દાદા ભગવાનને તો મોક્ષ વર્ધમાન થાય, આપણી મહાત્મા હોય તો આત્મજાગૃતિ વધે. આઈ થિંક ધેટ ઇઝ ઓલ, મને આટલું દેખાય છે. બીજું કઈ એડ કરવું હોય તો કરો. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. ભરત કાકા કઈ એડ કરવું છે? ના બરાબર. ઓકે તો આપણે પ્રશ્નો લઈએ. મહાત્માઓ કોઈને પ્રશ્ન? પ્રશ્નો થંભી ગયા આજે, કોઈના પ્રશ્નો આયા નહીં એકદમ? હા, કોઈના છે નહીં. પુલિનાજી, મારે એક પ્રશ્ન છે. હા બોલો. આપણે ઘણી વાર કહીએ છે કર્મોનો બહુ બધો ફોર્સ છે એના લીધે ઉપયોગ ચૂકાઈ જાય છે, પણ હજી મને એ નથી સમજાતું કે ફોર્સ તો છે એક પછી એટલે એક કામ કંઈક પત્યું ના હોય એની પાછળ જ બીજું કંઈ કામ ઓલરેડી આવી ગયું હોય, કાં તો કઈ કામ કરતા હોય ને કોઈ બીજા કામનો વિચાર આવી ગયો હોય, તો એને કર્મનો ફોર્સ કહેવાય કે પછી આપણી નબળાઈ કહેવાય?
जो कर्म तो रहत करसे, एक्टिविटी तो रहत करसे, फोर्स क्यारे कहेवाय के जरे आपणे एमां अंतस्करण सारू एवू वापरवू पड़े, विचार करवो पड़े, हवे आ शुं करीशुं, केम करीशुं, એટલે એને થોડું કર્મનો ફોર્સ કેટેગરીમાં કહેવાય. સામાન્ય એક્ટિવિટીઝ અને કામ આવે એ કર્મનો ફોર્સમાં નથી ગણાતું. એ કારણ કે એ તો રહેવાનું, શ્વાસ છે ત્યાં સુધી હાથ પગ ચાલશે ને બધું જ થશે, અને એવા બધામાં તો આપણે જાગૃતિ રાખી જ શકીએ છીએ. છૂટાપણાની એવા બધામાં રાખી શકીએ છીએ. ફોર્સ એટલે કે એકદમ જ કોઈ માંદું થઈ ગયું, અથવા એકદમ જ કઈ પૈસાની તકલીફ ઊભી થઈ, અથવા ઘરમાં એકદમ લગ્ન પ્રસંગ આવી ગયા, અને જેમાં અંતસ્કરણ મન બુદ્ધિ ચિત્ત અહંકાર બહુ જ ઉપયોગ કરવો પડે. હાઉ ટુ હેન્ડલ ધ સિચ્યુએશન, પ્રોબ્લેમ હોય તો સોલ્વ કેવી રીતના કરવું, અને પ્રોબ્લેમ ન હોય તો કેવી રીતે મેનેજ કરવું, લગ્ન પ્રસંગ હોય તો મેનેજ કરવાનું આવે. એટલે કર્મનો ફોર્સ એટલે એવું ચિકાસ વાળા કર્મો જેમાં આપણે અંતસ્કરણ સારું એવું રોકાય, જેને લીધે છૂટાપણું ના રહી શકે, એ એક પ્રકારની કર્મનો ફોર્સ. અને બીજું કર્મનો ફોર્સ બીજી રીતે કે આપણને વન સાઇડેડ ટોર્ચરિંગ થતું હોય કોઈના દ્વારા, વ્યવહારમાં ફેમિલી મેમ્બર્સ દ્વારા કે કોઈ દ્વારા ત્રાસ જેને કપાતો હોય, લૌકિક ભાષામાં દુઃખ પડતું હોય, એ પણ કર્મનો એક ફોર્સ કહેવાય. કે બિચારીને એક તબિયતનું કોઈને હોય તો એક તબિયતનું પ્રોબ્લેમ સોલ્વ ન થાય તો બીજો, બીજો સોલ્વ ન થાય ત્યાં ત્રીજો, એવી રીતે હોય. ઘરમાં મહેમાનનો અવરો જવરો હોય, આઈ નો વન પર્સન જેમને એમના સાસુ હતા ત્યાં સુધી બહુ માંગી રહેતી હતી, અને વહુને પછી ઘણું બધું એનું સાચવું પડતું હતું, દેખ તબિયત સાચવવી પડે, દેખભાળ કરવી પડે. એની ડિપેન્ડ ઓન ફોર મેની મેની યર્સ, કારણ કે એ પોતે કંટાળેલા ઉંમરવાળા હતા સાસુ, કે હવે આ કોઈ રોગ પૂરો થાય સારું, કાંઈ ને કંઈક બીમારી થાય, વર્ષમાં 3 વાર હોસ્પિટલમાં જવું પડે, કઈ ને કઈ થાય, પછી 4-5 દિવસ રહ્યા હવે પાછા સારા થાય, એક પછી એક તકલીફ. એટલે એને તો તકલીફ, ઘરમાં વ્યક્તિ સાચવે એને તકલીફ, સારા એવા વર્ષો ગયા અને એ હવે પછી આયુષ્ય પૂરું થયું એમનું, તો ત્યાં બીજા એક રિલેટિવ આવ્યા, એ બી ઉંમરવાળા, અને એનું કોઈ ધ્યાન રાખનાર નતું, એટલે પાછું એમને ત્યાં જ આવ્યા, અને પછી એમની સેવામાં રહેવાનો યોગ આવ્યો કોઈનો. એટલે આપણને લિટરલી ફીલ થાય કે હવે એક પછી એક, અને લોક ભાષામાં કે તકલીફ છે કે ઉપાધિ છે, ફરજના ભાગમાં આવે એટલે કરવું પડે. એટલે એને કર્મનો ફોર્સ કહેવાય, કે આમ જરાય શાંતિ નથી, હેવી ઇન્ટેન્સ ભોગવટો જેને કહેવાય. એ આ એક શારીરિક, જો પોતાનું ના હોય તો બીજાનું સેવા કરવાનું એવી રીતે આવે, છોકરાઓનું હોય, પૈસાનું હોય, એટલે એ એક પ્રકારે કર્મનો ફોર્સ કહીએ છીએ એક પ્રકારે. બીજું બીજું પોતાની એ બહારના જે છે ને કર્મનો ફોર્સ, એ ટિપિકલી બહારના સિચ્યુએશન્સ અને બહારની વ્યક્તિઓને સાથે એસોસિએટેડ છે, જેના પર રિયલી આપણો લિમિટેડ કંટ્રોલ છે, ઇનફેક્ટ નોટ મચ. અને એ જરાક આવરણરૂપ બને, આવરણ બે રૂપે બને, એક બહારના સંજોગો બને, એક પોતાની પ્રકૃતિની અંદર જે સંજોગ છે એ બને. મારી અંદર મારું ડાપણ, મારું પોતાપણું, મારી બુદ્ધિ, મારા ડિસ્ચાર્જ થતા મોં અને કશાયો, એટલે એને આપણે પૂછી શકીએ, આપણા જ્ઞાને કરીને એને આપણે મેનેજ કરી શકીએ, જાગૃતિ કરીને એને ઓબ્ઝર્વ કરી શકીએ. પણ બહારના સંજોગો, એ જેને દાદાએ એક શબ્દમાં કહ્યું તો ફાઇલો, એમ કે જ્યાં સુધી તમારે ફાઇલો છે ત્યાં સુધી તમારે વ્યવહાર રહેશે, ને ત્યાં સુધી એટલું બધું જાગૃતિ કદાચ ના રહે. એકચ્યુઅલી એ તો કોલ જ છે, જો બહુ નિશ્ચય કરે તો ગમે એટલું પ્રેશર હોય ને તો જ્ઞાન અને આજ્ઞા તો પાડી શકે, પાડી શકે ને પાડી શકે, ઇન ધ મોસ્ટ એડવર્સ સર્કમસ્ટન્સીસ, ગમે એટલા પ્રતિકૂળ સંયોગ હોય, પણ વ્યક્તિ જો આજ્ઞામાં રહેવાનું અને આજ્ઞા એ કરીને નિકાલ કરવાનું નક્કી કરે. આમાં નામે બધા વર્ણન કર્યા એ રીતે, કે તબિયતનું આવે, મહેમાનનું આવે, કે સેવા કરવું પડે વડીલ વ્યક્તિની, એ બધામાં બી જો જ્ઞાન ધારે તો વાપરી શકે, ધારે તો વાપરી શકે, પણ એના માટે કોન્સ્ટન્ટ કોઈ એને ગાઈડ કરનાર જોઈએ, કોન્સ્ટન્ટ અલર્ટ કરનાર જોઈએ, અને પોતાનો નિશ્ચય જોઈએ. બે ફેક્ટર્સ હોય, પોતાનો નિશ્ચય અને પાછું કોઈ આમ ભૂલતા હોય તો ગાઈડ કરે, તો ઇટ્સ પોસિબલ. એટલે બહુ એબ્સોલ્યુટ ટર્મ્સમાં કેવું હોય ને, તો પોતાનો નિશ્ચય હોય તો નથિંગ ઇઝ ઇમ્પોસિબલ,
પણ હવે આ કાળમાં એટલું બધું એક્સપેક્ટેશન્સ રખાય નહીં. ટ્રાઇંગ સર્કમસ્ટેન્સીસ એટલે બહુ મુશ્કેલી વાળા પ્રતિકૂળ સંયોગો આવે તો એની અંદર જોઈએ એટલો પુરસત ના. ધેટ્સ પોસિબલ. એટલે પછી દાદાએ બી લેટ ગો કર્યું કે ભાઈ આ ફાઇલ છે જરા ફોર્સ ઓછો થશે જરા સિરિયસ છે. પોતાની ભૂતગલ પોતાની તબિયત પણ હેરાન નિમિત્ત બની શકે છે, પતિ બની શકે છે. દેટ ઇઝ ધ બિગેસ્ટ ચેલેન્જ. પોતાનું જે શરીર છે અને તબિયત છે એ ભાગ ઇઝ ધ મોસ્ટ ડિફિકલ્ટ થિંગ ટુ, એટલે એમાં જરાક તો ચેલેન્જ કહી શકાય. એટલે કે મન મનની મન અને વાણી પોતાના મન અને પોતાની વાણીના દુઃખો અને દુઃખ ના કહેવાય એ મેનેજેબલ કેટેગરીમાં છે. બીજાની વાણીથી થતા દુઃખ અને પોતાના મન બુદ્ધિથી કાયાનો ભાગ થોડો કન્સિડર કરી શકાય કે ભાઈ આ ભાઈ ખરેખર આને દુઃખ છે. અને એ બી આમ તો દાદા હેવી ડ્યુટી કહેતા હતા કે હોસ્પિટલમાં પગ કપાઈ ગયો હોય, ફ્રેક્ચર થઈ ગયો હોય, પગ લટકતો હોય, હેવી ઇન્ટેન્સ પેઇન હોય, એને જ કીધું. નાના મોટા સર્જી ઉધરસ થાવને બહુ લેટ ગો કરવાનું કીધું ને તેની સામે થોડો પુરસાદ રાખી શકાય હોય ટુ ધ એક્સટેન્ટ પોસિબલ. એટલે કાયાનું થોડુંક રહે મન વચન મન અને વાણી વાળું તો જ્ઞાનથી નિવેડો આવી શકે એમ છે. મનથી નિવેડો એટલે એને કર્મના ફોર્સ કેટેગરીમાં નાખ્યું નથી. પોતાના જ ફાઇલ નંબર એક હતું એક્સટર્નલ સર્કમસ્ટેન્સીસ અને એક હતું પોતાના જ મન વચન થાય. મન વચન થાય એટલે આ રીતે અંતસ્કરણ અને આપણી અંદરના બધા ડિસ્ચાર્જ મૂવ અને ડિસ્ચાર્જ કશે એ બધા મેનેજેબલ કેટેગરીમાં છે. બહારનું જો ધારે તો રાખી શકે પણ હવે ડિપેન્ડ ઓન ધી પર્સન એનું કેટલી. એટલે આવું છે કર્મનો ફોર્સ એટલે આવી રીતે. દાદા શું કે નિશ્ચય રાખો, દ્રઢ નિશ્ચય રાખો પછી જે બન્યું તે. એટલે કર્મનો ફોર્સ એટલે ત્યાં ત્યાં વાત ત્યાં આવીને ઉભી રહે કે કર્મનો ફોર્સ ની સામે ઉત્સાહ કરવો, જાગૃતિ ટકાવી રાખવી એ ત્યારે જ બને જયારે એને પોતાને જાગૃતિમાં અખંડપણે રહેવું છે એવું નક્કી થાય. તો દેર ઇઝ નો મોટિવેટિંગ ફેક્ટર કે હું મારે શું કામ પુરસાદ કરો. લગ્નમાં જવાનું છે, તૈયાર થઈ ગયા, એક ક્લાસ થયા, ખાધું પીધું, મજા કરી, વોટ્સ રોંગ? એમાં કોણ દેર ઇઝ નો મોટિવેટિંગ ફેક્ટર કે બધે સુધાર્થમાં જોજે, પછી તારે રિસેપ્શનની લાઈનમાં ઉભો હોય, ચાંદલાનું કવર આપવાનું હોય કે એવું ગિફ્ટ આપવાનું હોય ને 10-15 મિનિટ ઉભા રહેવું પડે તો પછી બૂમા બૂમ થાય, આ ક્યારે લાઈન ફસતી નથી ત્યાં. દેર ઇઝ નો મોટિવેટિંગ ફોર્સ સિદ્ધાર્થમાં જોઈએ. એટલે એ પછી એ સેલ્ફ મોટિવેશન હોય તો સેલ્ફ મોટિવેશન લાવવાનું ક્યાંથી? એઝ ઇટ ઇઝ પર્સન સરાઉન્ડેડ છે, ફેમિલીને હાચવવાનું, ઘર હોય, વાઇફ હોય, છોકરા હોય, રિલેટિવ હોય, એના બધાના મન હાચવવાના, એમાં પછી સિદ્ધાર્થમાં જોવાનું ક્યાં પેરામીટર? હવે એ પોતે મોટિવેટેડ હોય તો થાય, પણ હવે એટલું મોટિવેશન આવે ક્યારે? જયારે પોતાનો નિશ્ચય કે મારે રહેવું છે કમ્ફર્ટ ને, આજ્ઞામાં રહેવું છે કમ્ફર્ટ ને. અને એ ક્યારે બને કે મારે કંઈક મેળવવું છે, એક સ્પિરિચ્યુઅલ ગોલ હોય, એક ધ્યેય હોય કે આ આત્મ અનુભવ દશા સુધી મારે પહોંચવું છે, એવું ધ્યેય હોય તો જ આટલું માણસ ખટપટ કરે. બીકોઝ ઇઝ ફાઇટિંગ અગેન્સ્ટ ધ પ્રકૃતિ, ઇટ ઇઝ અ બિગ ચેલેન્જ. હવે જેની પ્રકૃતિ અને સંયોગ હળવા હોય એને ઇઝી છે બધું કરવું, પણ હળવા સંજોગો હોય ને વ્યવહારમાં ત્રાસ ના હોય તો ઈઝી ગેમ હોય તો પછી દાદાને જ્ઞાન વાપરવાનું નથી, ખોટી નીકળવું ના હોય. તકલીફ હોય તો હું દાદાને યાદ કરું ને, જેમ દર્દ હોય તો ડોક્ટરને યાદ કરે એના જેવું છે. એટલે તકલીફ હોય તો હું દાદાને યાદ કરીશ અને દાદાને જ્ઞાનને વાપરીશ અને વાપરીશ તો જ્ઞાન પાકું થશે. અને તકલીફ નથી, વ્યવહારમાં નિરાકુરતા છે તો ગુડી ગુડી છે, તો પછી મારે ટ્રબલ લેવાની શું જરૂર છે? એટલે ઇટ્સ અ ક્રોસ બિટવીન what you want in this birth ane to an extent tame pachla avtar nu ketlu laine aavyo chho ena par bhi aadhar rakhe chhe. pachla avtar nu atma prapt karo chhe, moksh prapt karo chhe, saral marg joye chhe, e badhu laiva hoye etle e to badhu male chhe. ane e malya pachi purushat no bhag athva tame evu te shu laiva chho ke tame aa bhav ma purushat karvanu man thaya.
देर आर सम ઈઝી ગોઈંગ હોય નો કે ભાઈ આ જ્ઞાન મળ્યું છે ફાઇન ઇટ્સ સારી રીતે જીવન જીવી જાણે ઇઝી ગોઈંગ પતી જાય કોક ઇન ધ ઓપોઝિટ સાઈડ પર એટલું બધું લઈને આવે કે ના મારે તો આ મોક્ષે જવું છે ને આ કોઈ વિનાશી ભક્તિ નથી એવું કેટલાય અવતારોનું ડેવલપમેન્ટ હોય ત્યારે આ ભૂમાં એક ફૂલ એન્ડ ફાઇનલ આત્મદ્રષ્ટિ મળે ને બધી એને મોક્ષ ને આત્માને એવા જ બધા વિચાર આવે કરે પદો લખે આ કરે તે કરે સમથિંગ અધર કીપ્સ ગોઈંગ ઓન That is the other extreme. એવું લઈને જ આવે છે કે એને આત્મા પક્ષે રહેવાનું મન થાય અને there is a third category which is in between borderline case છે કે આમ ગમે છે આત્માનું ને આય ગમે છે હવે સત્સંગ ને એવા બધા સંજોગો મળી જાય તો ધક્કો વાગી જાય અને આત્મા તરફ ઢળી જાય જરા just little pushed and tilt towards the આત્મા પુરુષા એવા બધાને આ સત્સંગના યોગથી બહુ હેલ્પ થાય પછી ગમે તેવા પ્રતિકૂળ સંયોગ હોય તો બી એ આત્મામાં રહીને સોલ્વ કરવાનો વિચાર આવે એન્ડ ઇન અ વે હેલ્પિંગ પણ છે દાદા કે પ્રતિકૂળ સંયોગ એ આત્માનું વિટામિન છે કેમ કે પ્રતિકૂળ આવશે તો જ્ઞાન વાપરશો અને જ્ઞાન વાપરશો તો જ્ઞાન પાપી થશે અને આપણી ડિસ્ચાર્જ આવરણો કસાયના મૌન આ બધા તૂટશે અને તૂટશે તો જ એક સ્ટેપ જમ્પ વાગશે જેને કહેવાય ને કે પરમનન્ટ એક ગોલ અચીવ કર્યો સ્પિરિચ્યુઅલ ગોલ ફર્સ્ટ સ્ટેન્ડર્ડ થી ફોર્થ માં ગયા ફોર્થ માં થી ફિફ્થ માં ગયા એ સસ્ટેન્ડ જાગૃતિ જે આ જાગૃતિ પછી પાછી અવરાય નહીં એ લેવલ પર આપણે પ્રગતિ કરીએ જેને દાદા ભગવાનની ભાષામાં શબ્દોમાં કહીએ ને તો દાદા કે તમે 300 ડિગ્રીઓ વધે 315, 20, 30, 40 એ જયારે આવરણ તૂટે તે એ અનુભવ દશા હોય પ્રતિથી આપણી બધાની 100% છે જાગૃતિ વધઘટ થાય છે અને જેમ જેમ ભરેલો માલ એક્ઝોસ્ટ થાય એમ અનુભવ દશા વધતી જાય અનુભવ મીન્સ ધેટ રિમેન્સ ધ સેપરેશન મીન્સ ધેટ મચ વે સેપરેશન રિમેન્સ ઓન અ કન્ટિન્યુઅસ બેસિસ અંડર અ ગિવન સેટ ઓફ સર્કમસ્ટન્સીસ અમુક સંજોગોમાં રહે પછી બહુ ચીકણી ફરાય તો આવરે જાય પણ પાછું આવી જાય એને સ્પિરિચ્યુઅલ ગ્રોથ કહેવાય એટલે એ ગ્રોથ વધે તો પછી એનાથી બહારના સંજોગો સામે ફાઇટ કરવાનું ટુ ઇઝી હોય એટલે ઇનિશિયલી યુ હેવ ટુ ડુ પુરુષાર્થ એન્ડ ધેન ધ પુરુષાર્થ વિલ ડુ ધ પુરુષાર્થ એટલે પછી આ જે યોર ફર્સ્ટ સ્ટાર્ટિંગ ક્વેશ્ચન વોઝ કે કર્મોનો બહુ ફોર્સ આવે તો જાગૃતિ રહે નહીં તો એ ફોર્સ કામ કરે છે કે પોતાની નિશ્ચયની કચાશ છે એટલે એ ક્વેશ્ચનનો આન્સર એ છે કે ઇનિશિયલી પોતે મોટિવેટેડ હોય અસર ના કરે અને પછી એક લેવલ ની જાગૃતિ વધી જાય તો પછી નિશ્ચયની કચાશ જ બરાબર ઓર વિચ દાદા ભગવાન વોઝ વેરી અલર્ટ જે પ્રત્યક્ષ આપણે જોયું છે કે એમને તબિયતનું સિવિયર ઇશ્યુઝ હતા ક્યારેક બી વધી જાય ને બધું પણ મહાત્મા હોય ગમે તેમ બોલે ઇન્સલ્ટ થાય પણ એને ક્યારે સાધવાદની બાઉન્ડ્રી ક્રોસ કરી નથી એ જરાય મનને નવરું રાખ્યું નથી એના તા હોય માલિશ કરતા હોય તો એમને ક્યારે ઉપયોગ ચૂકવા દીધો નથી એ નિરંતર આત્મામાં રહેતા હતા મુકુળ સંયોગ સો એ કેટેગરીમાં આપણે પછી આવતા કારણ કે એનો આનંદ અને એની કિંમત સમજાય આત્માની અને વ્યવહારની ઉપલબ્ધતા સમજાય કે આપણે સુપરફ્લુઅસ રહીને આપણે પ્રાપ્ત ફરજને આપણે નથી પૂરી કરવાની આ ફાઇલ નંબર એક એનું વ્યવસ્થિત પ્રમાણે એ ફાઇલોનો નિકાલ કરશે આપણું પોર્શન વિતરાગતા રહે છે કે નહીં એટલું જ રહે સ્યાદવાદ રહે છે કે નહીં એટલું જ રહે જોબ કરતો હોય તો જોબ પરથી વિતરાગતા સ્યાદવાદ રહે છે કે નહીં ફેમિલી લાઈફ હોય તો ફેમિલીમાં વિતરાગતા સ્યાદવાદ રહે છે કે નહીં અક્ષય એની સાથે એસોસિએટેડ વ્યવહાર જેને આપણે ફાઇલો કહીએ 2, 3, 4, 5, 7 એ એસોસિએટેડ રાગ્યુએસ લાવેલો જ છે હવે એ એક્ઝિક્યુટ થવાનું છે એટ appropriate point of time you will get a job appropriate point of time you will get a transfer you may get a promotion you may get this you may get that chokra bandse chokra school ma jase but it is like a jene kevay ne ke natak ni script lakhai gayi che khali enact karvano che rehearsal thai gayu che khali play karvano che pan su lakhai gayu che apne khabar nathi jene dada keta ke vyavasthit che pan vyavasthit shu che khabar nathi le prayatna badha karvana che એટલે અનુભવથી પોતાના પુરુષાર્થના અનુભવથી પોતાની જાગૃતિના અનુભવથી પોતાને ખબર પડે કે વ્યવસ્થિત
ઓટો મોડમાં કેવી રીતના કામ કરે છે, ક્યાં આપણા પ્રયત્ન હોય અને ક્યાં ઓટો મોડમાં કામ કરે એટલે સંજોગો ભેગા થાય ને કાર્ય થાય, અથવા સંજોગો ભેગા થાય જ નહીં ને કાર્ય થાય જ નહીં ઇનસ્પાઇટ ઓફ યોર બેસ્ટ એફર્ટ્સ. એટલે એ એક જાગૃતિનો વિષય છે, એક જેને કહેવાય ને ઓબ્ઝર્વેશન અને તારણ કાઢવાનું, પોતાના જીવનમાં સંજોગોને ઓબ્ઝર્વ કરવું અને એમાંથી બોધ કે તારણ લેવાનું કે વોટ મને કયા સંજોગોમાં ગાડી વિતરાકતા રહે છે નથી રહેતી, પછી એ એનાથી બધું બહુ શીખવાનું. પછી જરાક લીકેજ થાય તો પછી નવ કલમ હોવો જો અસ્યાદવાદની બાદ મને આના માટે બહુ તિરસ્કાર થઈ ગયો અને પાછું ઓન ટ્રેક આવી જાય. એટલે આપણે સત્સંગ છે, આજ પાંચ આજ્ઞા છે, નવ કલમો છે, દેર આર વેરિયસ મીન્સ ઓફ કીપિંગ ઓન ટ્રેક. કીપિંગ ઓન ટ્રેક એટલે નિરંતર કેમ કરીને જાગ્રત રહેવાય, કેમ કરીને પરોપકાર થાય, કેમ કરીને સ્યાદવાદ રહે, કેમ કરીને વિતરાગતા રહે, કેમ કરીને એડવર્સ પ્રતિકૂળ સંયોગોમાં ટ્રીપ ના થઈ જાય, તન્મયકાર ના થઈ જાય, પોતે કરતા થાય ને સામાન્ય કરતા ના જોવે, એ પછી આ બધું. પણ આ બધું સેલ્ફ મોટિવેશન હોય તો શેનું કે મારે આજ્ઞામાં નિરંતર રહેવું છે, મારે આજ્ઞામાં કરતા એક સ્ટેપ આગળ મારે આત્મામાં નિરંતર રહેવું છે, મારે અખંડ શુદ્ધ ઉપયોગ રાખવો છે, એવું કોકનો ધ્યેય હોય તો અને તો જ આટલી બધી પુરુષાર્થ થશે, નહીતર આજ્ઞાનો ભાગ રહેશે, આજ્ઞા કરીને વ્યવહાર દબડશે. એટલે હવે આ કોણ કેટલું લાવ્યું છે એમને કીધું ને, કોક લાઈવ ના હોય તો એને લિમિટેડ થાય, કોક લાઈવ હોય તો હાઈલી સેલ્ફ મોટિવેટેડ હોય, અને કોઈ બોર્ડર લાઈન હોય તો બીજાનું જીવન ધક્કો વાગે તો સેલ્ફ મોટિવેટ થઈ જાય, પોતાના સ્વ પુરુષાર્થમાં લાગી જાય. ઇટ્સ અ મિક્સ બેગ, ભરેલો માલ છે ને, કોનો શું ભરેલો છે. એટલે દાદા કીધું ચલો તમારી પુણ્યા છે તો મળી ગયું, એક અવતાર ને તો બે અવતાર, બે ને તો ત્રણ માં પહોંચી જશે. બીજી બાજુ એવો અનુભવ બી થાય છે કે જે કામ આવે છે કશું બી કરવાનું બી હોય છે એનો વિચાર બી એના સમયે આવતો જ હોય છે અને પછી એ કામ થાય છે. પણ અત્યારે આપે વાત કરી એના પરથી એ સમજાયું કે જ્યાં આગળ મેં કોઈની પ્રકૃતિ જોઈ કા તો પછી એનો વિશે ઓપિનિયન અપાયો ત્યાં હું ત્યાં અટકી ગયો અને ત્યાં અટકી ગયો એટલે પછી મને આગળ કા તો સૂજ ના પડે કા તો આગળ જે કામ કરવાના હોય એના વિચાર ફ્લોમાં આવે નહીં, કેમ કે હું એક જગ્યાએ અટકી ગયો. હવે અટકી ગયો તો હવે એ જગ્યા પર ખબર પડે છે થોડાક મિનિટ કે થોડીક વાર પછી કે આ અટકી ગયો, આ વિચારોમાં જ હું ગતો રહેલો, તો હવે ત્યાં આગળ પુરુષાર્થ કરીને ઉપયોગ મૂકીને એટલે કેવી રીતે બહાર આવું એમાંથી પછી? વેલ યુ સી, આપણો એક નિશ્ચય છે કે મારે વિતરાગ રહેવું છે કે આજ્ઞામાં રહેવું છે, એટલે એનો ટાઈમ પાકશે એટલે આવશે જ, એ છે ને ફોર્સ છે, એ જે સંજોગોમાં તન્માયા કરતા કે ઇટ્સ લાઈક અ વેવ, મોજું હોય ને એટલે મોજાનું હોય હેવી ઇન્ટેન્સિટી હોય ને એટલો વખત તન્માયા કરે, મારી જાગૃતિ આ લેવલ ઉપર છે પણ મોજું આવી ગયું એટલે મને એટલું તન્માયા કરશે, પછી મોજો નીચે જશે મારી જાગૃતિ લેવલ સુધી નીચે જશે એટલે પછી આપણે છૂટા પડી ગયા, આપણે હા ભૂલ થઈ ખબર પડ્યા, એટલે આટલો પોર્શન બ્લેન્ક જાય તો તન્માયાકાર રહે કે અસર થાય આપણે વોટ એવર. એટલે આપણો પુરુષાર્થ કયો છે, સ્ટેપ બાય સ્ટેપ આપણે આપણી જાગૃતિ એનહેન્સ વધારી રહ્યા છે જેથી કરીને ગમે એટલું મોટું મોજું આવે તો બી આપણા જાગૃતિ લેવલ નીચે જ રહે, અને પ્રોસેસ આ જ છે, જાગૃતિ એમને નહીં વધે એ આવા મોજામાંથી જ વધશે, અહીંયા આવું આટલું મોજું આવી ગયું એટલે મારે હજી આગળ જવાનું, આટલું મોજું આવી ગયું હજી મારે આગળ જવાનું, આગળ જવું એટલે કયા કારણસર હું તન્માયાકાર છું, મારી અંદર કઈ માન્યતા હતી, મારી અંદર કયો મોહ હતો, મારી અંદર કઈ અપેક્ષા હતી, મારો અહંકાર ક્યાં ગયો, વોટ મેડ મી ટ્રિગર, સેના આધારે મેં અભિપ્રાય બાંધ્યો, સેના આધારે હું સ્યાદવાદની બહાર ગયો હું, એ પકડાય. હું અત્યારે ડાયો દેખાતો મને કઈ હોય તો ગરમી સહન થાય, મને કઈ પ્રોબ્લેમ નહીં, પણ જયારે 45 માં જાઓ ત્યારે ખબર પડે છે
તો સ્થૂળ દાખલો એ રીતના અપમાન મને વાંધો ના આવે. હું તો દાદા દાદા કરું, મારે તો 24 કલાક સવારથી સાંજ મારે કાંઈ ને કાંઈ ચાલુ હોય, કીર્તન ભક્તિ હાથે. જે દિવસે ટાંટીઓ દુખે ને માથું ફાટે ત્યારે ખબર પડશે કે 24 કલાક માંથી તારો શુદ્ધાત્મા આ બધા તું બોલીશ થાય છે. એટલે આવા બધા પરીક્ષાઓના સંયોગોમાં જ પરીક્ષા થાય. આપણું આપણી લેવલ ઓફ મોટિવેશન, આપણી લેવલ ઓફ જાગૃતિ પકડાય. અને એમ ડાઉન તો છે જ, એટલે એમ આવા સંજોગોમાં જ વધશે. એટલે ધીઝ આર વેરી વેરી હેલ્પફુલ. જેને જ્ઞાનમાં આગળ પ્રગતિ કરવી હોય ને એના માટે તો અતિ અતિ સહાયક કહેવાય પ્રતિકૂળ સંયોગ. અને કારણ કે એ કોન્સ્ટન્ટલી સેલ્ફ ઇમ્પ્રુવમેન્ટ મોડમાં જ હોય. કેમ કરીને આગળ વધવું, શું થાય, વોટ વોટ એ કરતા કરતા એક સ્ટેપ જમ્પ વાગશે. સ્ટેપ જમ્પ એટલે એ એક જાગૃતિ એવી ચડી જશે કે ત્યાંથી ઉતરવાનું મન નહીં થાય. ભૌતિક સુખો ફીકા લાગશે અને આત્માના સુખની મજા આવશે. અને હવે પછી આ સસ્ટેન કરવું, આત્મ જાગૃતિ કે આત્મ સુખ કે છૂટાપણું અને ટકાવી રાખવું, એને પોતાને થશે. અને એ રહેશે ને એટલે પછી એ અપ લેવલ પર જ જાય. કેમ કે હજી વધે કમ વોટ મેં મારું આ સુખમાં જવું જોઈએ. એટલે અહીંયાથી આ લેવલ સુધી આવવાનો પુરુષાર્થ થવાનો છે. પછી એની મેં ઉપર લઈ જશે. એટલે ત્યાં સુધી આવા બધા તો આવશે જ વાવાઝોડા. અને આવા જ જોઈએ ને, આવે તો જ આ ઉપર જશે, નહીં તો નહીં જાય. આઈ રિમેમ્બર વન્સ અપોન અ ટાઈમ દાદા ભગવાન બોલેલા અમેરિકામાં, આત્મા તો બહુ પુણ્યશાળી કે તમારી એટલી બધી ઊંચી પુણ્યા કે રિલેટિવના સુખ બી ભોગવવાના જે હતા તે ઇન્ડિયામાં સુખ ભોગવી ના શકો, એટલે તમે અમેરિકાનો યોગ આવ્યો કે ત્યાં બધા મટીરિયલ કમ્ફર્ટ બધા બહુ સારામાં સારા હોય, ગાડી પૈસા બંગલો આતે, ઇઝ ઓફ લિવિંગ બહુ ઇઝી છે. પણ કે તમારું ખરું કેવળ જ્ઞાન તો કે હિન્દુસ્તાનની બટ્ટીમાં જ પૂરું થશે. કસાયો વાળા દેશમાં કસાયો સાથે રહીને કસાયો બહાર આવશે અને પછી એ આથમશે, પછી તમારું થશે. ફોરેનમાં મંદ કસાય છે પણ હજી ઉગી રહ્યા છે, હિન્દુસ્તાનમાં ટોપર ગયેલા છે અને પછી ટોપર જઈને આથમે છે, દાદા ભગવાનના ઉપર જઈને આથમેલા. એટલે એ આથમતા સુરજનું આથમતા કસાયમાં ડેવલપમેન્ટ છે. એટલે કે ફાઇનલ ડેવલપમેન્ટ તો અહીંયા જ થશે. સો આ તો સાપેક્ષ છે બધી વાત, એવું કઈ નથી કે અમેરિકા વરણ નહીં થયું નહીં. પણ રિલેટિવલી પ્રતિકૂળમાં બહાર નીકળે કસાય અને પછી એની સામે નિવેડો આવે અને એ જે નિર્મૂળ થાય એ ફૂલ એન્ડ ફાઇનલ વન્સ એન્ડ ફોર ઓલ થતા જાય. એટલે પ્રતિકૂળ એ રીતે બહુ હોય છે. નક્કી કરતે કે પૂરા દિન મેં ફાઇલ નંબર 1 કે ઉપર હી ફોકસ રખના હૈ તો ફિર વો રહેતા હી નહીં. શામ કો વાપસ આયા લગતા હૈ કે આપકા જરા વો કેમેરા કો થોડા ફેસ આધા દિખતા હૈ. હાં, સુબહ ઉઠતે હૈ તો એસા નક્કી કરતે હૈ કે વો ફાઇલ નંબર 1 કે ઉપર હી જાગૃતિ રખની હૈ. પર વો રહેતી નહીં. શામ કો વાપસ એસા લગતા હૈ કે પૂરા દિન વો એસે હી ચલા ગયા ઓર જાગૃતિ રહી નહીં. ઓર વો તબી એસા નક્કી કરકે જાતે હૈ કે સબ મેં શુદ્ધ આત્મા દેખના હૈ. પર વો દેખ હી નહીં પાતે. વાપસ ઘર પે આતે તો વાપસ યાદ આતા હૈ કે ચૂક ગયે. પૂરી વો જાગૃતિ થોડી બહોત તો રહેતી હૈ. હાં, વો રહેને વાલા હી હૈ. वो उसका उपाय ये है, इसका उपाय ये है कि दिन में एक या दो बार ऐसा रिवाइज करो. दोपहर को मानो कि सुबह से दोपहर तक कितने लोगों से मिलना हुआ और सबने शुद्धात्मा देख लो, क्योंकि उस समय देखना नहीं हुआ था. पीछे से शुद्धात्मा देखना, मानो दोपहर को सुबह से दोपहर तक और रात को दोपहर से रात तक का, वो एक पुरुषार्थ कर सकते. बाद में करो ना, कोई बात नहीं. शाम को करते सामायिक में वो ही करते. हाँ तो चलेगा ना, करो तो सही और निश्चय करो रखना है. हाँ, और व्यवस्थित संभव से निकाल और बाकी सब भी पुरुषार्थ तो काफी है ना प्रकृति के विरोध में, तो वो सब भी रख सकते हैं. तो बाहर के तो इतने संयोग नहीं आते, पर वो अंदर ही चलता रहता, मन में विचार आते रहते वैसे. हाँ तो उसके लिए तोड़ो ना, विचार को तोड़ने के लिए अंदर कुछ रखो. मैं शुद्धात्मा हूँ रखो,
मैं अनंत ज्ञान वाला हूँ या मैं अनंत रसन वाला हूँ, ये वाक्य का थोड़ा रटन रखोगे तो व्यर्थ के विचार में तन्मय का परिणाम नहीं होगा और बहुत आनंद भी आएगा, क्योंकि आपका जो काम है ना, जो भी आप करते हो घर का या बाहर का, वो बहुत सरलता से हो जाएगा बिना बूझ के। बूझ यानी मैं ये करूँ वो करूँ, ये सही हुआ नहीं हुआ, वो जो होता है बिना सफोकेशन के बहुत इजीली हो जाएगा। अंदर के मन के अनाप शनाप विचार को बंद करने के लिए जो वैसे भी कोई प्रकार से सहायता नहीं करते, उसके लिए ये कुछ अंदर का एक वन ऑफ द ऑप्शन ये है, इसकी गोठौनी हम कर सकते हैं तो उसे बहुत मजा आएगा। अभी देखो सोलो एक्टिविटीज में तो कर सकते हैं, जब खुद को अकेले जो भी कार्य करने, अभी रसोई बना तो अकेले बने हैं, किसी से बातचीत नहीं करने का, न्यूज़पेपर पढ़ता है, खाना खाते, नहाते धोते, या लेडीज है तो घर का कचरा पोता करते हैं, जो भी काम करते हैं। तो ज्यादा रूटीन एक्टिविटी है तो कुछ बुद्धि प्रॉपरली नहीं होती है, सॉर्ट ऑफ मैकेनिकल हो जावे, चित्त की हाजिरी में करना जरूर है, तो वो वैसा अंदर अंतर अटके तो मन व्यस्त रहेगा। और दूसरी एक कोठौनी चित्त की रख सकते है कि जहां मेरे हाथ है वहां मेरे चित्त होना चाहिए, मैं लिखना लिखाई का काम कर रहा हूँ तो मैं चित्त को वहां पे हाजिर रखूंगा, रसोई बना रहा हूँ तो वहां पे हाजिर रखूंगा, ये एक प्रोसेस कर सकते हैं। कहने का मतलब उसको दूसरे शब्दों में अगर उसको बोलूं तो वर्तमान में रहने का पुरुषार्थ, हाँ तो वो एक बड़ा पुरुषार्थ है वर्तमान में रहने वाला पुरुषार्थ। तो ज्यादा बोले जो वर्तमान में रहे वो ज्ञानी हो गया, तो ये एक दूसरे शब्दों की फाइल नहीं है तो वर्तमान में रहने का पुरुषार्थ कीजिए। मैं ना भूतकाल में चली जाऊं ना भविष्य की चिंता करो, जहाँ पे जो कार्य हो रहा है केवल और केवल उसी पे मेरा जागृति केंद्रित रहे, ये पुरुषार्थ फाइल नहीं है तो ये निश्चय करो और ये पुरुषार्थ कर सकते। आपकी आवाज कट गई। हाँ बस ये पुरुषार्थ कर सकते हैं, वर्तमान में रहने का पुरुषार्थ कर सकते हैं। हाँ वर्तमान में रहने, भूतकाल और भविष्य में से सावधान होकर वापिस आ जाने का, वापिस आ जाने का, वापिस आ जाने, और उसमें ये कोई आत्मा के गुणों की रटन कर सकते हो, मैं शुद्ध आत्मा हूँ, मैं अनंत ज्ञान वाला हूँ, तो जो मैं हूँ वो जागृति में रहेगा, व्यर्थ के विचार नहीं आएंगे, हाथ पैर है वहां पे चित्त को रखना, तो वर्तमान तो आ जाएगी, बस वर्तमान आ गई तो बहुत आनंद ही आनंद है, फिर कोई व्यक्ति आए तो शुद्ध आत्मा भी दिखेगा। ठीक है हाँ, जय सच्चिदानंद तुलिनानंद जी। हाँ जय सच्चिदानंद। वहाँ बोलन के वर्तमान में रहना और भूतकाल भविष्य काल का वो दिखता है, जो विचार आता है कभी भूतकाल का आता है कभी भविष्य का आता है। हाँ तो वो आता है तो इसमें वो विचार आता दिखता है तो वो आता है उसी टाइम, वो जाते समय ऐसा लगता है कि वो गया है, मैं ज्ञाता हूँ, वो लीला को हर विचार में ऐसा होता, पहले तो नहीं होता था। तो अच्छा है ना, वो गया है, हम ज्ञाता हूँ, वो दिखता है, जो वो व्यक्ति जाता दिखता है वैसा दिखता है, तो गया है, मैं हम ज्ञाता हूँ, पहले नहीं होता। तो बहुत अच्छा है, तो दादा भगवान की जागृति हो गई, ज्ञानी पुरुष को जो जागृति रहती है विचार ज्ञे और ज्ञे ज्ञाता, तो श्रेष्ठ बात है, अति उत्तम जागृति है वो। तो मेरे ख्याल से ये सत्संग सुन के अन्य प्रकार के पुरुषार्थ करने के परिणाम स्वरूप आपकी जागृति बढ़ गई है और मन मन आपका ज्ञे बन गया है, विचार आपके ज्ञे बन गए हैं और आप ज्ञाता पद में निरंतर रहते हो, तो वर्तमान में भी हो, मन से मुक्त हो गए, मन के विचार आपके ऊपर हावी नहीं होते, तो आप मन से मुक्त हो गए, और जो मन से मुक्त हो गया वो तो राजा। दादा बोले हमने वो पूछा उतना ही करना है, का है
कि हमें केवल और केवल मन को ज्ञाता दृष्टा बनाना, वहां तक ही पुरुषार्थ करने का है, उसके बाद का पुरुषार्थ अपने आप वहां से अंदर से प्रेरणा करेगा हमको, वो रहता है तो बहुत अच्छी बात है। वेरी गुड, बताते तो है भविष्य, बताते वो बताते, फिर वो एंड हो ही आता है, वो गेम कहता है ना कि वो दादा जागृत रहे पांच घंटे पढ़ाए। हाँ वेरी गुड, बहुत अच्छे बहुत अच्छे। जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद, शांति दादा। जय सच्चिदानंद, अक्षय भाई, जय सच्चिदानंद, जय सच्चिदानंद। अपने आपता सूत्र नानी बुक से पांच नंबर नी, अक्षय भाई, एमा सूत्र नंबर से 3600 3673 बराबर। अने शू छे सूत्र चालू केवी रीते थाय छे? गाळ भांडे ए नो कर्म। ओके ओके, मळी गयो, मूको। દ્રવ્ય કર્મ અમે જ્ઞાન આપીએ છીએ એટલે આ દ્રષ્ટિ ઉડાડી છે એટલે ભાવ ઉભા થાય પણ દ્રષ્ટિ બગડે નહીં। દ્રષ્ટિ કેમ યુ જેનાથી રૌદ્ર ભાવ ઉત્પન્ન થયો અને એ વખતે મૂળ મશીનરી નું લાઈટ મશીનરી કઈ સાહેબ? મૂળ મશીનરી એટલે હું નામદારી છું તે મૂળ મશીન નું લાઈટ દબાય એટલે કે હું નામધારી છું એ મૂળ મશીન। હા મૂળ મશીન એટલે એટલે હા એટલે મૂળ મશીન એટલે હું હું કોણ છું એ વખતે ત્યાં હું નામધારી છું તો એ લાઈટ દબાય હવે એ એ લાઈટ આપણી ઉડાડી દીધી છે દાદા એટલે એટલે આપણે એ દ્રષ્ટિ ના બગડે। હા બરાબર છે, એટલે દાદા એ દ્રષ્ટિ રાખી આપણી બદલી દીધી। હા દ્રષ્ટિ ઉડાડી દીધી, બદલાઈ ગઈ આપણી દ્રષ્ટિ, બદલાઈ ગઈ એટલે એટલે કેવું છે કે એમાં નવા કર્મ ચાર્જ થાય ને, બરાબર, ભાવ ઉત્પન્ન ના થાય, ઇન્સન ભાવ ઉત્પન્ન ના થાય એટલે નવા ચાર્જ ના થાય, કારણ કે હું જે પ્રકૃતિમાં હતો હું નામધારી છું હું એ ભાગ હતો આખો ઉડી ગયો એટલે એ ભાગ હોય ત્યાં સુધી નવું ચાર્જ થાય। હા અને અને નવું ચાર્જ નથી થતું શું કામ તો કે હું હું એમાં નથી, બરાબર છે, એટલે હું પણ ત્યાંથી જયારે હું શુદ્ધાત્મા છું હા એ આખી દ્રષ્ટિ બદલાઈ ગઈ। હા એટલે પછી ચાર્જ થતું નથી, ચાર્જ થતું, બરાબર છે।
એટલે અક્રમ જે આપ્યું આપણને એટલે ભાવ કર્મ દ્રવ્ય કર્મ નો કર્મ બધો જ પછી ડિસ્ચાર્જ બની ગયો. હા, ભાવ કર્મ રહેતો નથી, ચાર્જ ભાવ કર્મ રહેતું નથી, ડિસ્ચાર્જ માં નો અને દ્રવ્ય રહે ફાઇલ ના. બરાબર બરાબર, પરેક સ્વરૂપે. એટલે ભાવ કર્મ તો થતું જ નથી. હા, ભાવ કર્મ ઉડી ગયો. બરાબર. અને જે દ્રવ્ય કર્મ છે અને નો કર્મ, એ તો ડિસ્ચાર્જ. બરાબર, સરસ સાહેબ, સરસ સમજ પડી. હો, જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. શાંતિ દાદા, કોઈ બીજો પ્રશ્ન છે તમારે આમાંથી? હા, હવે બીજો એક છે. હા, કે દાદા કે છે કે તું તારામાં રહે પોતાનામાં, એટલે આત્મામાં આપણે ચિત્તને રાખવું એ પોતાનામાં રહેવું. હું આત્મા છું એ જાગૃતિ રહેવી, હું આત્મા છું એ જાગૃતિ રહેવી. એટલે તો આપણે ચિત્ત ચોટાડવું એવું નહીં. એટલે ચિત્ત હોય બી ખરું. હા, ચિત્ત હોય બી ખરું અને ન પણ હોય. હા, મનમાં તમે ભળેલા ના હો બસ. હા, એટલે જો પછી મન બુદ્ધિ ચિત્ત કોઈમાં આપણે ભળેલા ના હોય. હા, એને આપણે જોઈ શકીએ જ્ઞેય તરીકે. હા, જ્ઞેય તરીકે જોઈએ સાહેબ એ જુદું, અને જ્ઞેય નથી આપણી સામે, જાણો ખરે જ્ઞેય જ નથી. અને આપણે શુદ્ધાત્મા માં જ્ઞેય તો ખરું ને, કાયા તો ખરી ને, શરીર તો છે, શ્વાસ છે, મન છે, મનમાં વિચાર આવે ને, શ્વાસ લેવાય છે, શરીર છે. હા, એટલે એ જ્ઞેય છે જ ને. ખરું સાહેબ, પણ મનમાં સ્પંદન જ ઉભું ના થાય. ના, સ્પંદન તો ભલે ઉભા થાય. ના, સ્પંદન હમણાં આ લીલાબેન બોલ્યા ને, સ્પંદન તો ઉભા થાય પણ તું જ્ઞેય ને ઉભ ના થાય, છૂટા પડી ગયા એમ નહી, ન પણ થાય ને સાહેબ. હા, ના એ જ એવું ખરું થાય જ. હા, ના એ અમુક સમય એવો આવે કે વિચાર ના પણ આવે. હા, તો એ વખતે તે વખતે આપણે કઈ ઉપયોગ ગોઠવી દેવાનો આપણો, ક્યાં રાખવું ઉપયોગ, કઈ આત્માના ગુણોની ભજના કરીએ, નાક બંધ કરીને ત્રિમંત્ર વાંચીએ. બરાબર, એટલે એક ને એક એવું કરાય આપણે. અથવા તો આત્મામાં જ આપણું ચિત્ત રહે. બઉ સરસ, તમે આત્મામાં રહેવાનો પુરુષાર્થ કરો તો સારામાં સારું, કારણ કે ફાઇલો ઓછી છે એટલે વાંધો ના આવે. હા, અને ફાઇલ આવે ત્યારે પછી તરત ફાઇલ ને પકડાય. સારામાં સારું કહેવાય, બહુ સારું કહેવાય, બહુ સરસ, મને સરસ પડ્યો. જય સચ્ચિદાનંદ. અમી બેન, જય સચ્ચિદાનંદ. પુલિનાનંદજી, જય સચ્ચિદાનંદ. પુલિનાનંદજી, કુદરત ના ગેસ્ટ તરીકે જીવ, દાદા એ કીધું એક્ઝેક્ટલી કેવી રીતે કુદરત નો ગેસ્ટ કોને કોને કહેવાય? જે રીતે સંજોગ રાખે એવી રીતે રહેવું. ના, એટલે એક હજી એક પ્રશ્ન છે કે કુદરત નો ગેસ્ટ તો, પણ આ ગેસ્ટ તો પાછો બહુ લાંબો પીરિયડ લઈને આવ્યો છે ને, તો એમાં પછી કેટલો સમય સુધી નહીં મળશે? ભાઈ, હવે આ કુદરત ના ગેસ્ટ છે આપણે, એના મેળે બધું થશે કરીને, તો ત્યાં કેવી, આ જે અમીનો ભાગમાં જે એનું કરતા વાળું ભાગ છે, એ તો બધું હજી એમાં કુદરત નું ગેસ્ટ એને કેવી રીતે સમજ આપવાની, સમજાવો. કુદરત નું ગેસ્ટ એટલે અમી બેન ને જે સંજોગો મળે એવી રીતે અમી બેન ને રહેવા દેવા. ઓકે, અને આમ જોવા જાય તો આખી જિંદગી રહેવાનું છે. કરેક્ટ,
કુદરતના ગેસ્ટ એટલે સંજોગ પ્રમાણે ચાલવાનું, અમી બેન સંજોગ પ્રમાણે ચાલે અને એમાં ઉથલ પાથલ થાય તો એને સમાધાન આપવાનું. અંતસ્કરણમાં ઉથલ પાથલ થાય, નકમતા ના ગમતા થાય, અકડામણ થાય તો એ બધાને જ્ઞાને કરીને સમાધાન આપવાનું. અજ્ઞાન ભાગ ઉભો થાય ત્યારે એને જ્ઞાને કરીને એને સમાધાન આપવું. અને આ શાંતિ કાકી નિરંતર આત્મામાં રહેવાનો પ્રયાસ હોય આપણો, અને પ્રયાસમાં રહેવા નહીં દે કારણ કે સંજોગો ને ફાઇલ હોય, ત્યાં આપણે આ બીજી સમજણ છે. દાદા ભગવાને અલગ અલગ સમયે અલગ અલગ ચાવીઓ આપેલી છે, એટલે કુદરતના ગેસ તરીકે રહેવું એ એક કહેવું હશે. કુદરતનો ગેસ એટલે શું કે જેમ અહીંયા ઘરમાં આપણે કોઈને ત્યાં મહેમાન કોઈને ત્યાં ગયા હોય, મહેમાન તરીકે રહેતા હોય, એટલે બહુ ડખો ડખલ ના કરીએ. આપણે કોઈના ત્યાં મહેમાન તરીકે રહેવા ગયા હોય તો પછી એને એમ ના કહીએ કે ત્યાં ટીપો અહીંયા કેમ રાખી, ત્યાં રાખ, તારો કચરો ડબ્બો આવો કેમ ગંદો છે. જે રીતે જે ટાઈમે જે આપણને સંજોગ હોય, જમાડે કરે સુવાનું કે એ રીતે આપણે એડજસ્ટ થતા હોય છે, એવી રીતે આ કુદરતના ગેસ તરીકે રહેવાનું છે. આ એક અહંકાર ને એક સૌડી સમજણ જ છે, એક સૌડી સમજણ છે કે ભાઈ આપણે જે સંજોગ છે એને સ્વીકારો કુદરતના ગેસ. ખરી રીતે એટલે આ અમુક ટાઈમે આ સમજણ કામ કરે, અને ખરી રીતે તો આપણે ફાઇલ નંબર એક વ્યવસ્થિત તાપે અને એના શું ઉદયો આવે છે એને જો ઉભાસ, એટલો જ આપણો પુરુષાર્થ છે. કુદરતના ગેસ્ટ ને બધું કેવું હોય કે એક કોઈ બીજી વ્યક્તિને કીધું હોય, બહુ મૂંઝાયેલો હોય વ્યવહારમાં, એટલે એને કીધું તું ગેસ તરીકે જ રહે છે, હવે શું થશે, મારું શું થશે, હું આમ કરું, હું તેમ કરું, આ સાંભળતા નથી છોકરાઓ, આ નથી કરતા, એને કહેવાનું ભાઈ તું ગેસ તરીકે રહે ને ભાઈ, તું ડબાડબ ના કરીશ વધારે, આ રાઈટ છે ને આ રોંગ છે એમ ના કરે. જે ગેસ તરીકે ટોકની અંદર રહેવા ગયા હોય તો સાચા ખોટામાં બોલ હમણાં ખોટ ના કરીએ આપણે. એટલે તું જેમ વ્યવહારમાં કોઈને ગેસ તરીકે ગયો તું બહુ ના કરે, એવું તારા જીવનમાં કુદરત ને ત્યાં ગેસ તરીકે આવેલો છે. તારો જન્મ આ અવતારમાં તને એક શરીર મળ્યું છે, એક નામ મળ્યું છે અને એક સંજોગો મળ્યા છે, નોકરી ધંધો ફેમિલી ભાઈ બહેન મા બાપ બધું. એટલે એ જાણ કે અત્યારે આવા સંજોગો છે અને આ સંજોગો બી પૂરા થઈ જવાના છે. આ દેહ એનું આયુષ્ય લઈને આવ્યું છે, એનું બધું વ્યવસ્થિત લઈને આવ્યું છે, એટલે તારે આ અવતારમાં જો હવે તમે બરોડા રહો છો, હું બરોડા રહું છું, કોઈ બોમ્બે રહેતું હોય એટલે સમજવાનું કે આપણે બોમ્બેમાં ગેસ તરીકે આવ્યા છે. જેટલો વખત કુદરત અહીંયા રાખે, જેવી રીતે રાખે એનો બેસ્ટ યુઝ કરવાનો છે. કોઈને ઘરના આવીને ગેસ્ટ હાઉસમાં રહેતો હોય તો શું કરે, કોઈ કામથી બહારગામ ગયો હોય, ગેસ્ટ હાઉસમાં 4-5 દિવસ કાઢવાના હોય તો પછી રે કે નહીં, એવી રીતે જે પલંગ મળ્યો, જે બહાર ખાવાનું મળ્યું, જે પંખો મળ્યો ચલાવી લો ને, હવે આપણે 4 દિવસ રહેવાનું છે, ક્યાં માતા ભૂખ કરવાની. એના જેવું એ 4 ને બદલે આપણે 40 કરી નાખવાનું વર્ષ. અને એટલું બધું લાંબુ તકલીફ વાળું કામકાજ નથી 40, તો ઓલું મનને સમાધાન કે બુદ્ધિને સમાધાન આપવા. 2-5 વર્ષ પુરુષાર્થ વાળા ગયા ને તો બાકીના તો બહુ સુંદર જશે, કોઈ કઈ કષ્ટ નહીં પડે ને એડજસ્ટમેન્ટ લેવા નહીં પડે ને એની મેં બધું સારું થઈ જશે. ઇટ વિલ હેપન. કઈ આપણે કઈ એટલા બધા ગોનકેશ કર્મો નથી લાવ્યા, એટલા બધા ગોનકેશ કર્મો લાવ્યા હોત તો તમે આટલો સત્સંગનો યોગ જ ના ભોગવો છો અત્યારે ઝૂમમાં જે દેખો છો. એટલે પોઝિટિવ બી છે જ, પણ ઈચ્છા ભારી હોય તો એને ત્યારે આ જોવાનો સ્કોપ ના મળે, પાછળ જોઈ શકે છે. એટલે એટલું બધું ગોનકેશ બી નથી આપણા ઉદય કર્મો. હું આમાં એક વાત કરું, હું મુંબઈ રહેતી હતી ને ત્યારે હું બરોડા ગ્રુપમાં હાલો લખી ને, એટલે બરોડા ગ્રુપ મને જોઈન કરેલું, તો હું રોજ એમાં જોતી કે આ લોકોને કેવું સવારે દાદા આલયમાં
વિધિ કરવા જવા મળે છે, આ કેટલા પુણ્યશાળી છે બરોડાના બધા મહાત્માઓ, એમ બહુ થતું હતું ત્યારે આમ. અને આજે જ મને ક્લિક થયું, હું સવારે 6:45 વાગે ઉઠી ગઈ ને તો એના મેળે જ આંખ ખુલી ગઈ કે જવાનું છે, કાલે જ રાતે નક્કી કરી દીધું છે. તો સવારે એમ થયું કે મેં કીધું આજે આ બરોડા આવીને કેટલું બધું લાભ થઈ ગયું, દાદાલયમાં જઈને શરણ વિધિ કરવા મળે છે. અને પાછું સવારે ગાડી સ્કૂટર ખરાબ થઈ ગઈ તો નેહાબેન પછી કે હતા જ મારી સાથે, એટલે એ બહુ સરસ મને હેલ્પ મળી હતી કે ચલો અમે ગાડીમાં જાવ જ છું. તો આ એવું લાગે છે કે ભલે આમ કર્મ ના ફોર્સ થી એમ લાગે છે કે આ કેવું બધું કર્મ નો માલ લઈને આવ્યા છે, પણ સાથે આ જે બધું જોઈએ છે ને તો એ બધું ગૌણ લાગે છે. એટલે આપણે પોઝિટિવ દ્રષ્ટિ રાખવી કરેક્ટ કે આપણને શું લાભ છે. વર્તમાન સંજોગોમાં અમુક વસ્તુ આપણી ઈચ્છા વિરુદ્ધ થઈ રહી છે અને અમુક વસ્તુ આપણને લાભદાયી છે, એટલે પોઝિટિવ દ્રષ્ટિ પર રાખી અને એનો લાભ લઈને આપણે આગળ નિકાલ કરીએ. અને આપે જે ઓલું શિબિરમાં જે કીધું હતું ને એ તો બહુ આમ ફિટ થઈ ગયું કે પ્રતિકૂળ સંજોગોમાં એન્જોય કરો, બસ એન્જોય. ફાઇલ નંબર 1 નું છે મારું, ક્યાં છે, મજા કરો, એન્જોય, એ બહુ સરસ વસ્તુ છે. બુદ્ધિ હા આમ થાય છે, ઓલું થાય છે, શેના માટે જોયા કરને. જેમ આપણે સિરિયલ જોઈએ છે, બીજું જોઈએ છે, બેઠા બેઠા અહીંયા ઇન્ડિયામાં બેઠા બેઠા અમેરિકામાં ટોર્નેડો આવ્યો ને આટલા ઘર થયા, આસામમાં આટલો પૂર આવ્યો ને આટલું આ થયું, બરોડા હોય તો કે અમદાવાદમાં હમણાં બહુ વરસાદ આવી ગયો, આપણે જોઈએ છે, એન્જોય જ કરીએ છે ને. એ લોકોને તે સફરિંગ નથી, આપણે તો બેઠા બેઠા જ એન્જોય કરીએ છીએ. એમ આ આપણી ફાઇલ નંબર 1 નું એન્જોય કરવાનું, આના ઉદય આવ્યા, આની અંદર આ ટોર્નેડો આ તોફાન ઉભું થયું, આને અને પૂર આવ્યું, અને વાવાઝોડું આવ્યું છે, પણ આને આવ્યું તો એને એન્જોય, જેમ ઓલું બીજાનું એન્જોય કરીએ છીએ એમાં ફાઇલ નંબર 1 ના ઉદયને એન્જોય કરો, એટલે અસર ઝીરો થઈ જાય, ઝીરો થઈ જાય. અને પાછું વેટ એન્ડ વોચ કરીએ છે કે ચલો આ એન્જોય કરીએ છીએ, આપણ તકવાનું નથી, એટલે એ ઓલું એ બહુ મજા આવે છે. એના પછી તો પાછું કઈ નતું, શાંત થઈ ગયું બધું એમ. હા કહું છું ને, બહુ વેરી ઇફેક્ટિવ છે, બહુ અસર કરે અને આપણને બહુ તરત આપણને આનંદ તો આપે, આપણને આનંદ તો આપે અને અસર જ ના થાય જે સંજોગો. હા અને સાયન્સ સમજવાનું સ્કોપ આપે આપણને કે જો આ દાદાએ કીધું છે તો આ એક્ઝેક્ટ તમે અનુભવ કરી રહ્યા છો અત્યારે. દર્શન કર્યું તો દાદા થેન્ક યુ ફોર એવરીથિંગ એમ, બધાને થેન્ક યુ. હવે તો પ્રતિકૂળ જેને લાગે કે ભાઈ આ એના માટે કઈ ક્લેમ પણ ઉભી થઈ રહી છે તો એમને પણ થેન્ક યુ, બધે થેન્ક યુ હવે બહુ બોલાય છે. એટલે આખી નેગેટિવિટી જાય, બધી નેગેટિવ, કોઈના દોષ ના અણગમો એ બધું તૂટી જાય, પોઝિટિવ જોતા થઈ જાય. પોઝિટિવ દ્રષ્ટિ તો ટેક આપણે તો ઠીક છે, આત્મદ્રષ્ટિ પ્રાપ્ત થઈ ગઈ એટલે નહીં તો ટેક સમ્યક દ્રષ્ટિને મોક્ષે લઈ જાય એવું છે. વ્યવહારમાં પોઝિટિવ જોજો કરીએ અને આપણે શું સદગુણ છે શું બચ્યું તો ઉલ્લાસ પરિણામ આવે, તો જે સંયોગ ડિપ્રેસ કરે એને બદલે આ મારું નુકસાન થયું, આ બરાબર નથી થતું તો અસર થાય, અને પોઝિટિવ જોઈએ ભાઈ આટલું તો સારું છે તો એ નેગેટિવ ભાગ ઉડી જાય આપો, એટલે ઉલ્લાસ પરિણામ રહે, ઉલ્લાસ પરિણામ રહે એટલે જાગૃતિ ને બધું રહ્યા છે. કારણ કે આ કાળમાં જરૂરી છે પ્રતિકૂળ સંયોગ વધારે ને અનુકૂળ સંયોગ ઓછા હોય, સામાન્ય ભાવે બધા જુદા હોય પણ સામાન્ય ભાવે, એટલે એમાં પોઝિટિવ રાખો એટલે અસર એમને જ ઉડી જાય. એટલે થેન્ક યુ બોલવાથી જ કેટલી બધી અસરો થઈ જાય છે. હા એટલે થેન્ક યુ બોલવાથી આભાર એટલે ગ્રેટિટ્યુડ, અને આ તો આપણે છે, બાકી બહારની દુનિયામાં નોન મહાત્માઓ બી એ લોકો આને
બીજા શબ્દોમાં મૂકે છે આ વાતને. એટલે એટીટ્યુડ ઓફ ગ્રેટિટ્યુડ, ડેવલપ એન એટીટ્યુડ ઓફ ગ્રેટિટ્યુડ, એટલે આભાર બનાવવાનો એટીટ્યુડ બનાવો. એટલે એ ધીસ ઇઝ અ સોર્સ ઓફ ઇન્સ્ટન્ટ હેપીનેસ. એટલે જુઓ કે મને આટલું આટલું સારું છે તો ખુશ થઈ જાઓ તમે. બુદ્ધિ અને માઇન્ડ નું મેનેજમેન્ટ જ છે, પણ એ થોડું આપણી સાથે પોઝિટિવ એટીટ્યુડ. અને મેઇન મારો પોઈન્ટ એ હતો કે દાદા ભગવાનને આપણે થેન્ક યુ કરતા થઈએ, દાદા ભગવાન માટે અહોભાવ છે. અને એ અહોભાવ તમને સમર્પણતા ઉત્પન્ન કરે દાદા ભગવાન માટે. દાદા તમારા માટે હું શું કરું, તમે મને આટલું બધું આપ્યું એમ, કોઈ બી આપણને ઓબ્લાઈજ કરે, આપણને હેલ્પ કરે કટોકટીના સમયમાં, તો આપણને થાય ને ચલો હું એની મદદ કરીશ, થેન્ક યુ. હવે એ જે દાદા હવે હું શું કરું સમર્પણતા ઉભી થાય, એનાથી આપણો આજ્ઞા આપણો નિશ્ચય પાકો થાય, દાદા સન્મુખ થવાનો, દાદાની આજ્ઞા પાડવાનો, દાદાના કહ્યા પ્રમાણે ચાલવાનું, એ આપણો નિશ્ચય દ્રઢ કરે એ વસ્તુ. મારે કોઈ દોષિત નથી જોવાનો, દ્રઢ થઈ ગયો તો નિર્દોષ દ્રષ્ટિ ઉત્પન્ન થઈ જ જશે. મારે ફાઇલો નો નિકાલ કરવો છે એટલે સંભાવ અને નિકાલ એની મેં આવી જશે, પછી ડિસ્ચાર્જ ગમાન ગમા ઉડી જશે. આપણે બધાનો પ્રોબ્લેમ નિશ્ચય દ્રઢ કરવાનો જ છે ને, આજ્ઞા તો પાડી છે. કાચો ભાગ છે, નિશ્ચય પાકો થઈ ગયો એટલે પછી ગાડી ગબડી ગઈ. મર્મ જે હતો મારો કહેવાનો ભાવાર્થ જે હતો શિબિર વખતે આપતો હતો, ધીસ ઇઝ હાઉ આપણને મોક્ષ માર્ગ નું પ્રગતિ માં. ભગવાન પદ પ્રાપ્ત એવું છે, શ્રીમંત સ્વામી જેવો ભગવાન છું, પણ એની કિંમત સમજાય નથી એટલે જો એટલો લાભ લઈ શકતા નથી. આ કરવાથી એની કિંમત સમજાય, આભાર એની કિંમત સમજાય, કિંમત સમજાય એટલે પછી ગાડી પર ગબડી ગઈ. અને પછી કિંમત એવી સમજાય છે કે ઓલું એટલા બધા છે ને તાપ ના અંદર આપણને ઠંડક મળે છે ત્યારે દાદા શું છે આવું, આવું ઠંડક આટલી બધી પરિસ્થિતિમાં, આટલી બધી બુદ્ધિના પઝલો માંથી તમને મને અમે આમ ઠારી દીધા કે તમે હાથ પગ વાળીને બેસી જાઓ, જે થાય છે જોયા કરો. બરાબર છે. હવે કાલે હું એક બસ પેટલા ગઈ હતી ને, તો એક અનુભવ થયો. અમે ત્રણ ચાર જણ હતા તો કોઈ કે બહુ તાપ છે, બહુ ગરમી છે, બહુ ગરમી છે, અને આમ બસમાં નહીં જઈએ, રિક્ષામાં જઈએ. એટલે હું તો પ્રાર્થના કરીને જ આપણે નીકળીએ કે શુદ્ધ ઉપયોગમાં રહેવું છે દાદા, અને બધા સાથે જવું છે તો આપણે ક્યાં બુદ્ધિ નથી ચલાવી. તો ક્યાંય મને ગરમી લાગે છે કે તાપ લાગે છે કે હાય હોય હાય હોય, મેં કહ્યું આ શું દાદા, આ તો તમે અમને બધા આમાંથી કાઢી મૂક્યું એમ. થેન્ક યુ. આપણને કોઈ કીધું હોય કે આ નરેન્દ્ર મોદી આપણા પ્રાઇમ મિનિસ્ટર સાહેબ છે, એનો જે મેઇન આસિસ્ટન્ટ હોય, પીએ હોય, એ આપણો ભાઈબંધ નીકળે તો આપણને કેટલી બધી આનંદ થાય ને, નો પ્રોબ્લેમ. બહુ મસ્ત ઓળખાણ છે એટલે એના જેવું મને તો દાદા ભગવાન સાથે ઓળખાણ છે યાર, કેટલો આનંદ થાય. અને હવે કેવું પૂર્ણાનંદજી, હવે કોઈ સંસારની વાતો કરતા ને તો આપણે એમની સાથે છે ને ઈ વાતોમાં ઇન્વોલ્વ થવા કરતા છે ને, આપણે કઈ આપણે રીતે કઈ બી સાયન્સ ની વાતો શેર કરીએ આપણે એમની સાથે, ભલે અજાણ્યા લોકો હોય તો. કાલે બસ માં એક બેન બેઠા હતા ને, તો એના ખોળામાં એક છોકરી હતી, તો મને કે બેન જો ને આ બહુ જ તોફાની છે, બહુ તોફાની છે, બહુ બગડેલી છે, બહુ બગડેલી છે. તો મારાથી બોલાઈ ગયું, મેં કહ્યું જો આપણે છે ને પોઝિટિવ બોલવાની તમારે, કે બહુ ડાય છે, બહુ ડાય છે, બહુ ડાય છે. તમે જેટલું બગડેલી બગડેલી બોલશો ને તો એના પર અસર થાય. તો મને એમ થયું, મેં કહ્યું જો આપણે દાદા આપણને કેવું આપી દીધું ને, તો આપણે એને એના હા માં હા મળાવીએ બીજાની વાતોમાં.
એનું કારણ છે કે આપણી અંદર જ આપણી સમજણ જ બદલાઈ ગઈ, એટલે આપણે લૌકિક સમજણ લાવેલા એટલે એવી આમાં આ થતી હતી. હવે આપણી સમજણ બદલાઈ રહી છે એક દાદાના જ્ઞાને કરીને, એટલે આપણી સમજણ જે હોય એ જ બહાર નીકળવાની છે ને વાણી કરી. હા, એટલે ત્યારે થેન્ક યુ થાય દાદાને કે આ તમે અમને લૌકિક ભાષા સમાજમાંથી ભાષામાંથી પણ બહાર કાઢી દીધા છે. બહુ મોટી વાત છે. જેમ જેમ દાદા ભગવાનની આખી દ્રષ્ટિ બદલાઈ ગઈ હતી, નિરંતર આત્મા મરે એટલે એને જગત નિર્દોષ દેખાયા જ કરે, એની વાણી થી આજુ વાત નીકળ્યા જ કરે. એટલે વાણી વર્તન ઇઝ અ રિફ્લેક્શન ઓફ અવર ઇનર સ્ટેટ. આપણી અંદરની જે દશા છે એના આધારે બહારનું વાણી વર્તન થાય. આપણી સમજ બદલાઈ રહી છે એટલે આપણું વાણી વર્તન આપણી સમજ પ્રમાણે જ થવાનું છે. એટલે દાદા કીનો જગત કલ્યાણ નું નિમિત્ત બનવાની શક્તિ આપું એ આખું ત્યાં આગળ સમાયેલું છે. મારું પોતાનું કલ્યાણ થશે, મારી સમજ આખી ચોખ્ખી થશે તો ઓટોમેટિકલી હું મારે બોલવું નહીં પડે, મારા વ્યવહારથી જ લોકોને સારું લાગશે. સારું લાગશે, બરાબર છે. એટલે અમારે અહીંયા આજુબાજુમાં છે ને એમાં ત્યાં તો આ તો દાદા ભગવાન વાળા છે, એમની પાસે આપણે સત્સંગની જ વાત કરવાની, બીજી ઘરની નિંદા નહીં કરવા જવાની. હું કેતી પણ નથી પણ સામેથી એ લોકો એમ કહીને આવે છે. એ તો છે, બહેનો માટે બહુ છે. પોતે નક્કી કરે ટીકા નિંદામાં નથી પડવું, નિંદા ના કરાય ના કરાવે કરતા પ્રત્યે નમો જાય એવું નક્કી કરે ને તો એનું છાપ પડે છે. પછી બાર લોકો જ આપણને પછી બ્લોક કરી દે કે અહીંયા આમની સામે નહીં. બે ચાર જણ નું મેં અનુભવ સાંભળેલો છે. હવે આપણે ઈ ટોપિક સાથે હોય ને તો એમાં કઈ ચેન્જ લાવી શકીએ છે, એમાં વચ્ચે જઈને લાવો નહીં પડે, આવી જશે, આવી જ જાય છે. બરાબર છે, સબ્જેક્ટ જ ચેન્જ થઈ જાય આખો. આપણે સુધર્યા તો દુનિયા સુધરી ના જેવું છે. વ્યવસ્થિત શક્તિ સમજાશે જેમ જેમ તો આડાઈ તૂટશે કે આ સમજથી આડાઈઓ તૂટશે તો પછી વ્યવસ્થિત શક્તિ સમજાશે કે આ બધું ઇન્ટરલિંક છે એમ. બીજાના મત મુજબ ચાલ એટલે શું કહેવા માંગે છે કે પોતાપણું પોતાનું તોડે એમ, બધા આમ કરો આ સાચું છે આ ના કરાય એમ નહીં, તું બીજાના પ્રમાણે ચાલીશ એટલે તારું જે પોતાપણું છે એ તૂટશે. આ પોતાપણું તોડવા માટેનો આ પ્રયોગ આ વાત છે હજી. અને પોતાનું પોતાપણું તોડે એટલે પોટલા જેવા થઈ જાય એટલે પછી ઇન્ડિરેક્ટલી તમને આપણને ઓલું દેખાય જ નહીં. એટલે વ્યવસ્થિત વધારે સારી રીતે સૂક્ષ્મતા એ સમજાતું છે પછી સમજાતું છે. પણ મેન તો પોતા પણ તૂટે અને પોતા પણ તૂટે એટલે પોટલા જેવો થાય, પોટલા જેવો થાય એટલે નિશ્ચય પ્રગતિ એટલે વ્યવસ્થિત ઓટોમેટિક મારા જેવી દશા આવી ઉભી રહેશે. આપણે કોઈને દુઃખ નથી ફરી પાછી પ્રાર્થના કરીએ પછી આજે મને શું કે આજે આપણે સત્સંગમાં બેસું છે તો ગમે એવું કઈ થાય કોઈ ડિસ્ટર્બન્સ કરે કશું કરવું જ નથી તો આજે આમ ના કરનાર આમ હજી સ્ટાર્ટ થયું તરત જ કોક નો ફોન આવ્યો તો મેં સ્કીપ કર્યો પાછો 5 મિનિટ એની ફરી પાછો ફોન આવ્યો ફરી પાછો મેં સ્કીપ કર્યો ફરી પાછો ફોન આવ્યો પછી મને થયું કે સલું આપણે આ એક બાજુ આપણે બોલીએ કે આપણે દુઃખ નથી પણ આ તો કોકને આમ ઇન્ટેન્શનલી નથી પણ ઇન્ટેન્શનલી પણ વગર આપણાથી દુઃખ કોઈને મતલબ એટેન્ડ નથી કરતા તો મતલબ એ તો થયું છે એમ મેં કઈ નહીં ચાલો ફાઇલ આવી જાય સંભાવે નિકાલ કરો તો મારા
કલી ગયો તે મને કહે છે કે હું આવું છું સાહેબ તમારા ઘરે. મેં કહું સારું સત્સંગ છે ને હવે આવવાનું ઘરે કહે છે, મેં કહું ના કહીશ તો પણ એવું છે એટલે મેં કહું ચાલો કઈ નહીં અને આવવા દો. મેં કહું સારું ભાઈ આવતું એમ આવ્યો તો મને થોડું થોડું કહું ભાઈ આ સત્સંગના ટાઈમ આવ્યો છે પણ ફાઇનલ સંભાળ નીકળ કરવાનો છે. તો પછી મને એમ થયું કે આપણું આપણી પુણ્ય કાચી કે આપણે કોઈને એવો અંતરાય કર્યો છે કે તો આપણને એવું આમ સત્સંગના વચ્ચે આવવા લોકો આપણને ડિસ્ટર્બ કરવા જાય એવું એમ મને ખ્યાલ ના આવ્યો એમ એવું એમ. હા એટલે એક પ્રકારના આપણો એક પ્રકારના અંતરાય તો નહીં, એક પ્રકારની ફાઇલ કે આપણો હિસાબ અને પોસિબલી એક રીતે કહીએ તો અંતરાય પણ કહી શકાય. આમાં કેવું છે કે ઇટ ઇઝ અ બેલેન્સ, એટલે કેવું કે હવે કોઈનો ફોન આવ્યો અને મારે આવવું છે તો આપણે એક વસ્તુ કહેવાય કે તું આવો વેલકમ છે, પણ જરા અત્યારે જો આટલો ટાઈમ સુધી સત્સંગ એના પછી ચાલશે આપણી સિચ્યુએશન યાદવત રીતે એને રજૂ કરાય. હું અત્યારે આટલા અડધો કલાક માટે સત્સંગમાં છું, તું આટલા વાગે તને ચાલશે તો કદાચ હા એ પાડે, એટલે આપણો રિયલી સંભાવે નિકાલ થઈ ગયો. એટલે નિકાલ સંભાવ તો રહ્યો અને કહેવાય, એટલે તો કદાચ બેવનું કામ થાય. પણ એ ઇન્સિસ્ટ કરે કે ના મારે અત્યારે જ મળવું છે અને ઇફ યુ ફીલ કે ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ તો પછી બધું બરાબર છે, ત્યાં આવો તો પછી એને અટેન્ડ કરવું જરૂરી છે. પછી એટલે એ મને કહે કે હું આટલે આ બાજુ આવ્યો જ છું તો મેં કહું થોડી વાર રહીને આપણે મળીએ એમ, તો કે ના પછી પાછી મારે નીકળી જવાનું છે આજે ડ્યુટી જવાનું હતું. તો મને કહે સાહેબ તમે મને 5-10 મિનિટ મળો તો મેં કહું ચાલ ભાઈ કઈ નહીં શું કરવાનું, મેં કહું હવે આવ્યું છે તો હવે આજે નક્કી કર્યું છે મેં કહું આપણે આપણે રીતે, પણ હવે આવ્યું છે તો હવે સંભાવે નિકાલ કરે છૂટકો છે એનો એમ. એટલે બરાબર પણ મને એમ થયું કે સારું આપણું કાચું છે કે આપણે કોકને મતલબ એવું ડિસ્ટર્બન્સ પહેલા કોકને કર્યું છે ના જોવા દીધું એમ, એવું તો આપણે કર્યું નથી. એ અજાણતા અંતરાય પડી ગયેલા હોય આવી રીતના કઈ ભૂલ ના હોય. અથવા આપણે શું કે ઠીક છે સત્સંગ બત્સંગ કર્યા જ છે હવે તો જરાક ના કરીએ એકાદ દિવસ તો ચાલે, એવું કઈ અત્યારે નહીં આગળ પહેલા કે બહુ પહેલા જયારે સમજણ ના હોય ને બધું હોય ત્યારે થઈ ગયું હોય આપણા જ કોઝ ને ઇફેક્ટ. આ તો બહુ સૂક્ષ્મતા હવે આપણી ખુલ્લી થઈ, આપણે સૂક્ષ્મ ઓબ્ઝર્વેશન કરતા હતા કે આવું આવ્યું ક્યાંથી. મને થયું આપણા જ કર્મો આવા છે કે જેથી કરીને આમ આજે નક્કી કર્યું કે આજે કોઈનો કશું નથી કર્યું તો આમ સામે ચાલીને ફોન આવ્યો, બે વાર સ્કીપ કર્યો કે આપણે કહ્યું કોઈ નથી મતલબ એમને કરવા દેવું એમ, ચાલો પણ કઈ નહીં ચાલો આવ્યું છે હવે સંભાવ નિકાલ જ કરો છૂટકો જ નથી હવે એમ. તમે કીધું અડધી કલાક રહીને આપણે મળીએ તો ચાલે, મેં કોઈ એમ કે ના પછી મારે નીકળી જવાનું છે એમ. બસ તો એ અટેન્ડ કરવા સમજવાનું કે આપણે કઈક નાખ્યું હશે ત્યાં એવું છે. અને પણ આપણે એટલો બહુ મોટો ગુનો નથી કર્યો એટલે લાઇટલી પતી ગયું. યુ કુડ રીજોઇન નંબર વન, અને કદાચ તમે રીજોઇન નથી કરી શકતા એટલે અત્યારે ઝૂમ માં પાછા જોઈન નથી કરી શકતા તો બી આપણી પાસે તો પાછળથી યુટ્યુબ જોવાનો સ્કોપ છે. સાચી વાત છે, એટલે બહુ ભારે દોષ નથી કહ્યો એમ કે હલકા ફૂલકા દોષ થઈ ગયા તો હલકો ફૂલકો ભોગવટ આવી જતો. રાઈટ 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 બરાબર. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. દાદા સે ભી જ્યાદા વો આપત પુત્ર કો લગતા હૈ, દાદા કઈ બહુ લગતા હૈ, ફિર વો અભી દાદા કા નિધિ દેસ હોતા હૈ, આપત પુત્ર કા ભી વો નિધિ દેસ હોતા હૈ, ક્યા સહી હૈ? મેં તો કહુંગા હોતા હૈ તો ઠીક હૈ, લેકિન દાદા કા નિર્દેશન રખે તો બેટર હૈ. ફિર એસા લગતા હૈ કે ઉનકે નિમિત્ત સે વો દાદા કા વો જ્ઞાન મિલા, વો સબ સમજ મિલી, વો એસા લગતા હૈ. એસા હૈ ના, દેખો નિર્દેશન એસા હૈ જિસકા નિર્દેશન કરો વો સ્વરૂપ હો જાતે હૈ. તો પૂર્ણ પુરુષ કા નિધિ ધ્યાસન કરે તો બેટર હૈ ના, જિસકે કોઈ અવગુણ નહીં હૈ, જિસકે કોઈ દોષ બાકી નહીં રહે, કેવલ ઓર કેવલ પોઝિટિવ યા આત્મા પક્ષ કે હી જિસમે નિરંતર હૈ જાગૃતિ ગુણ અનંત જ્ઞાન અનંત દર્શન સબ હૈ ના, તો ઉનકા નિધિ ધ્યાસન કરના વો હમારે લિયે બહોત હિતકારી હૈ. અભી અબ તો ઉધર મેરી બાત કરું, મેં દૂસરે કે તો નહીં બાત કર સકતા, અભી મેરે મેં ભી કોઈ દોસ્ત તો બાકી હૈ, મેં પૂરા
प्रकृति पूरी शुद्ध नहीं होगी, दादा भगवान की तो प्रकृति भी पूरी शुद्ध हो गई थी, निश्चय तो था ही, प्रकृति भी डिस्चार्ज प्रकृति भी उसी। तो अभी जब जब तक मेरी डिस्चार्ज प्रकृति पूर्ण स्वरूप नहीं हुए तो मेरा कचरा भी साथ में आएगा आपके साथ में, यानी जिसका भी निर्देशन करो वो ऐसे बार बार दिखता है, जिसका भी निर्देशन करो उसके गुण अवगुण सब साथ में आएंगे। इसीलिए हमें ऐसे व्यक्ति का नियंत्रण करना है जिसमें गुण है और अवगुण नहीं है, इसलिए उसमें सिमंदर स्वामी और दादा भगवान तो आ जाते हैं। तो दादा का तो होता ही है। हाँ बस तो वही रखो ना, वही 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 उसको मानता है कि हाँ ठीक है आपको तो याद आ गए तो ठीक है, निधि ध्यान के प्रयोग में मेरे मेरे प्रयोग मेरा मत लेना, बाकी का मैं जानता नहीं, फिर आपको जो ठीक लगे। क्योंकि वो निधि ध्यान से जो भी गुण अवगुण दोनों आएंगे, अभी आप सोच लो गुण अवगुण की आप बात की नहीं, तो हमारे गांव में चार पांच फाइलो इतनी थी, वो पूरे दिन वो दोषी थी दिखती थी मेरे को, तो देखने भी नहीं चाहते थे उनको। तो अभी वो किसी के दोष देखना, यानी वो किसी के दोष याद आते हैं, किसी के दोष दिखाई देते हैं कंटिन्यूसली, इसका मतलब आप उसके दोष के निधिध्यासन एक प्रकार से कर रहे हैं। वो ऐसा होता था, फिर अभी वो प्रतिक्रमण कर करके अभी वो इतना उपकारी लगता है, कैसी फाइल नहीं होती तो वो दादा का ज्ञान मेरे को पछता भी नहीं। वो तो ठीक है, वो तो आपका पुरुषार्थ है, वो तो आपका पुरुषार्थ, वो तो अच्छी बात है, दैट इज गुड। अभी तो जो भूतकाल भविष्य काल में जो आते हैं ना, तो वही तो सब आते हैं, वो पहले का जो किया हुआ आते हैं, वो दिखाते हैं, तो वही तो गया तो दिखता है ऐसा। अरे आपको आप विचार नए बन गए तो बहुत बड़ी बात है, वो जागृति बनाए रखो। आपका आशीर्वाद आशीर्वाद दो पूरा पूरा कैसा रहे हमेशा के लिए। आशीर्वाद तो हम सब दादा भगवान के लेते हैं, सिमंदर स्वामी के लेते हैं, पूर्ण पुरुष के लेने ताकि हम भी पूर्णता की ओर बढ़ते हैं, इसमें सबका सबका वो हित है। जय सच्चिदानंद, जय सच्चिदानंद मिलिंद भाई, जय सच्चिदानंद अक्षय भाई, जय सच्चिदानंद पुलिनानंद जी, जय सच्चिदानंद मिलिंद भाई। હવે એક પ્રશ્ન એ છે કે હમણાં બે દિવસ આગળ હું મારા આંગણામાં બેઠો હતો, આગળ મકાનની આગળ થોડો ખુલ્લો ભાગ હોય ને ત્યાં, તો પછી સામે મેં એક નજર કરી તો એક ચકલો પેલા કોક્રોચ ને ચાંચ મારતો હતો અને ખાવાનો પ્રયત્ન કરતો હતો, એક એ ઓન ધ સ્પોટ હું થોડો ઉભો થઈ ગયો એને બચાવવા, પણ પછી એકદમ મને યાદ આવ્યું પેલું દાદાનું બિલાડી અને ઉંદરનું, એટલે પછી હું જય સચ્ચિદાન કરીને મેં જોવાનો પ્રયત્ન કર્યો, બસ કીધું જે થાય પ્રકૃતિ ચક્રની પ્રકૃતિ છે એને ખોરાક જોઈએ છે અને પેલાને પછી બચવું છે, પણ મેં મારી રીતે કઈ પ્રયત્ન ના કર્યો બચાવવાનો, મેં ખાલી બસ જોયું જ બધું। હવે આ પ્રસંગ આ રીતે બન્યો તો એ યોગ્ય છે કે પછી એમાં કઈ બચાવવું પડે કે શું કરવું જોઈએ? ના બરાબર છે, બરાબર છે, ચિત્રાધાર રહીને આપણને બંનેનું કલ્યાણ થાવ, બંનેનું કલ્યાણ થાવ, ચિત્રાધાર રહે એ જ કિંમત છે આપણે। હા બસ જય સચ્ચિદાન અંદર થયું, પણ મને હજુ યાદ છે કે નવમામાં એક એવો પાઠ આવતો હતો કે બચાને વાલા બડા હોતા હે, વો પેલા હંસને પેલું તીર વાગ્યું હતું ને સિદ્ધાર્થનું, એવો કઈક પ્રસંગ હતો, એ થોડું મને દંખ્યું એટલે મેં વાત કરી તમને કે ભાઈ એ વખતે જયારે આ બન્યું ત્યારે મેં આમ અંદર રાખીને જય સચ્ચિદાનંદ એવું થયા કર્યું, તો બરાબર છે? હા બરાબર, એક અંદર બિલાડીની વાત જ છે। હા હા બરાબર, હા એ કુદરતમાં ડફો કરવા જેવું ને। અચ્છા જય સચ્ચિદાન, જબરજસ્ત વાત કરી સાહેબ, બહુ મોટો ફોડપટ, જય સચ્ચિદાનંદ પુલિનાનંદજી। આપણો સમય થયો છે, પ્રશ્નો નથી, બોલાવજો। નમો આયરિયાણમ
उवज्जायाणम नमो उवज्जायाणम नमो लोये सव साहुणम नमो लोये सव साहुणम ऐसो पंच नमुक्कारो ऐसो पंच नमुक्कारो सर्वपावप्पनासनो सर्वपावप्पनासनो मंगलानं च सव्येसिं मंगलानं च सव्येसिं परमं भवै मंगलम परमं भवै मंगलम ओम नमो भगवते वासुदेवाय ओम नमो भगवते वासुदेवाय ओम नमः शिवाय ओम नमः शिवाय जय सच्चिदानंद जय सच्चिदानंद जय सच्चिदानंद जय सच्चिदानंद सच्चिदानंद आगळनो प्रोग्राम शाळा आचार्य कीर्तन भक्ति ने आरती रात्रे त्रण वागानो सत्संग नथी हिंदीनो शाळा आचार्य कीर्तन भक्ति ने आरती रात्रे नौ वागे वलवाई सत्संग फरीथी दिवस दरमियान त्रण छूटापणाना वाक्यो साथे आपणी अंतरात्मा दशाए जागृत रहीने जे बधा संजोगोमां मने थयुं करीने जे थाय छे मे कर्युं एवुं थाय छे એટલે એ જે બધા આભાસ થાય છે પરિણામ તો કેવળ ઉદગલના જ છે પ્રકૃતિના છે પણ એમાં જે મને થયું મને ગમ્યું મને ના ગમ્યું એટલે એને એને પોતાપણું કીધું છે તો જ્યાં જ્યાં પોતાપણું આવે હવે સંજોગોમાં તો એ ધક્કો વાગી જ જશે એક વખત એટલે એની અસર થઈ જશે પણ જેવું સંજોગોનું દબાણ ઓછું થાય એટલે તરત આપણને જાગૃતિ આવશે તો ત્યારે પાછળથી એને સમજીને તમે કેવી રીતે છૂટા પડ્યા એ સમજણ અને અનુભવ કેવા જરૂરથી પધારજો જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ સર્વે મહાત્માઓને નરેશભાઈ જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ દીપકાનંદજી જય સચ્ચિદાનંદ પુલિનાનંદજી જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ નરેશભાઈ અમિતભાઈ જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ નલિની બેન જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ કોણ હૈ સુષ્મા જ્ઞાન લેવા હૈ અચ્છા જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ જય જય પ્રીતિબેન જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ પધારજો અનુભવ કેવા ચંદનવાસી જય સચ્ચિદાનંદ તમારો અનુભવ કેવા પધારજો સચ્ચિદાનંદ